हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे हरे। हरे हरे कृष्णा। थैंक हरे यू कृष्ण प्रभु जी, मानसी माता जी, खूब खूब धन्यवाद। हरे कृष्णा एवरीवन। हरे हरे कृष्णा। हरे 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 कृष्ण कृष्णा। प्रभु, दंडवत हरे कृष्ण प्रणाम। प्रभु जी, हरि हरे बोल। कृष्ण हरे प्रभु कृष्ण प्रभु कृष्णा। जी, दंडवत कृष्ण प्रणाम प्रभु जी। कृपालय प्रभु, विशाल प्रभु, हरे पुष्पा कृष्ण माता प्रभु जी, जी। तेजल कृष्ण माता जी, कृष्णा। विक्रमी कृष्ण प्रभु, प्रभु जी। भानु माता जी, सुरक्षा माता जी, आरती माता जी, मानसी माता जी, हिरल पाठक माता जी, हरे कृष्ण हरे प्रभु जी। कृष्ण। कीर्ति माता जी, विक्रम बंडिया हरे प्रभु, कृष्ण हरे प्रभु। कृष्ण। हरे हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम उर्मिला हरे माता जी। कृष्णा। हरे कृष्ण मित्रविंदा सोमुखी माता जी, हरे वेलकम। कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण नीतू माता जी, वेलकम। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण हिरल पटेल माता जी, वेलकम। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण तेजल माता जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण दीपक प्रभु, जयेंद्र प्रभु, जैन प्रभु एंड यस गीता प्रिया, व्रजरानी माता जी, हिना माता जी, नीलपा चौधरी माता जी, हरे हरे कृष्ण प्रभु जी, कृष्ण प्रभु सादर जी। प्रणाम। બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી શ્રીમદ ભગવદ્ ગીતા લેવલ 1 18 દિવસ 18 અધ્યાય અને આજે આપણે 9મા અધ્યાયમાં પ્રવેશ કરી રહ્યા છીએ। અત્યાર સુધીમાં આપણે 8 અધ્યાયની ચર્ચાઓ પૂર્ણ કરી ચૂકી છે। હરે કૃષ્ણ મહેશ કાપડિયા પ્રભુજી, કીર્તિમાન સચિપુત્ર પ્રભુ, हरे વ્રજરાની कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। सादर प्रणाम प्रभु जी। વ્રજરાની માતાજી વેલકમ, આરતી ને ગાંધી માતાજી, આરતી પટેલ માતાજી, દીપક પટેલ પ્રભુ અને બધા જ વહાલા વૈષ્ણવોનો ખૂબ ખૂબ સ્વાગત છે। શરૂઆત કરશું। હરે કૃષ્ણ। પ્રીતિ માતાજી, નેહલ પંચાલ માતાજી, નમ્રતા માતાજી, and લતા માતાજી, વિજય શાહ પ્રભુ, સૂર્યકાંત પટેલ પ્રભુ, રિધિ આસર માતાજી and અમિત આસર પ્રભુ નથી દેખાતા આજે। ઓકે, ચાલો શરૂઆત કરશું। ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના મંગલાચરણથી આપણે બધા શરૂઆત કરશું આજના દિવસની। श्री राधा गोविंद की जय, श्री प्रभुपाद की जय, गुरु महाराज की जय। ओम अज्ञान तिमिरान्धस्य ज्ञानांजन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णा चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितंश्च। हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। हरे कृष्ण, अवाज नहीं आवतो प्रभुजी। हरे कृष्ण प्रभु जी। पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी निति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी
પાશ્ચાત્યાદેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ કૃષ્ણ. આજના અધ્યાય પરમ ગુહ્ય જ્ઞાન માં પ્રવેશતા પહેલા ગઈકાલના અધ્યાય વિશેની થોડીક ચર્ચાઓ. બોલો, ગઈકાલના અધ્યાય વિશે તમારે કઈ શેર કરવું છે? ગઈકાલનો અધ્યાય કયો હતો અને તમે એમાંથી શું થોડું ઘણું યાદ રાખી શક્યા હોય તો તમે બોલો. શું સમજ્યા ગઈકાલના અધ્યાયથી? હેન્ડ રેસ કરો. જયંત પટેલ પ્રભુ, શરૂઆત કરો. ચાલો. અક્ષર બ્રહ્મ યોગ, અધ્યાય 8. અક્ષર બ્રહ્મ યોગ. અર્જુનના 8 પ્રશ્ન અને એના જવાબો. ઓકે. અને મૃત્યુ સમયે શ્રી કૃષ્ણનું સ્મરણ. બરાબર, ખૂબ સરસ. બીજું ઉમેરવું છે કઈ? શુદ્ધ ભક્તિ દ્વારા કૃષ્ણનું સ્મરણ કરવું. હમ. ટૂંકમાં ભક્તિ, કૃષ્ણ ભક્તિ સર્વોપરી. બરાબર, થેન્ક યુ. લતા માતાજી, હરે કૃષ્ણ. ગઈકાલના અધ્યાયથી કઈ યાદ આવે છે? મુદ્દા બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. અર્જુનના 8 પ્રશ્નોના જવાબ એટલે મૃત્યુનું સાયન્સ એમ કે. અને શરીરનો ત્યાગ કરતી વખતે આપણે જેવા ભાવનું સ્મરણ કરીએ છીએ એવા ભાવને આપણે બીજા જન્મ પામીએ છીએ. અને ભગવાનને, ભક્તિ યોગી જ ભગવાનને પ્રાપ્ત કરી શકે. અને ભગવાનને પ્રાપ્ત કર્યા પછી આ દુખાલયમાં આવવું પડતું નથી. ઓકે. અને તપ, યજ્ઞ, દાન કરતા પણ ભક્તિ ચડિયાતી છે એમ કહેવાય. હરી બોલ. છેલ્લો શ્લોક. સરસ માતાજી. પૂર્વી નાયક માતાજી બોલો. હરે કૃષ્ણ. ગઈકાલના અધ્યાય વિશે થોડુંક. હરે કૃષ્ણ પ્રભુજી. અધિભૂત, અધિદેવ, અધિયજ્ઞ કોણ છે? ભોક્તા કોણ છે? જીવ અને જીવનો સ્વભાવ આધ્યાત્મ છે, એના વિશેની ચર્ચા હતી. ઓકે. બીજું? હરે કૃષ્ણ પ્રભુજી. ઓકે. હિરલ પટેલ માતાજી, ગઈકાલના અધ્યાય વિશે બોલો થોડું. હરે કૃષ્ણ પ્રભુજી. ગઈકાલના અધ્યાયમાં શ્રી કૃષ્ણ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે કૃષ્ણ સ્વરૂપમાં જે વ્યક્તિ સતત મારું ચિંતન કરતા રહેશે અને તે સાથે જ પોતાનું નિયત નિશ્ચિત કર્તવ્ય પણ કરતા રહેશે, તે સદા પૂર્ણ પુરુષોત્તમ રૂપે જ મને મારું ધ્યાન કરશે, તે નિશ્ચિતપણે કૃષ્ણ ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. હરી બોલ. ખૂબ સરસ. નૈના નડિયાદરા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. ભગવાન કૃષ્ણ 7 સવાલોના જવાબ આપે છે શ્લોક 3 અને 4 માં, અને 8મા સવાલને વિગતવાર ચર્ચા કરે છે કે મનુષ્ય અંતકાળે આપને કેવી રીતે જાણી શકે. હરે કૃષ્ણ. બરાબર, ખૂબ સરસ, ખૂબ સરસ. હિના માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. આ અધ્યાય 8નો મેઇન શ્લોક છે કે અનન્ય ચેતા સતતમ યોમામ સમતિ નિત્યસઃ તસ્યાહમ સુલભ પાર્થ નિત્યયુક્તસ્ય યોગીન. એટલે એમ કે છે ભગવાન સતત તું હંમેશા મારું ચિંતન કર કે જેથી મૃત્યુ સમયે તમને મારું સ્મરણ થઈ શકે. તસ્યાહમ સુલભ પાર્થ. ઓકે. હરી બોલ. બોલો, બીજા કોઈને કઈ કેવું છે? વિક્રમી પ્રભુ, 2 શબ્દ બોલો ગયા અધ્યાય વિશે. હરે કૃષ્ણ. યસ. 10.8માં પ્રભુજી છે એમ છે કે ભક્તિમય સેવાથી આપણે કૃષ્ણ ભગવાનને પામી શકીએ. હરી બોલ. ખૂબ સરસ પ્રભુ. દીપલ પુરોહિત માતાજી, હવે જે હાથ નથી ઊંચી કરતા એની પાસે જ આવું છું ડાયરેક્ટ. નીલપા ચૌધરી માતાજી, ક્યાં ખોવાઈ ગયા છો હમણાંથી? કેમ આન્સર નથી આપતા? બોલો. રોશની માતાજી, નીલપા માતાજી બોલો. નીલપા માતાજી બોલો. હરે કૃષ્ણ ગઈકાલના પ્રભુજી. અધ્યાય વિશે. ભગવાનની શરણાગતિ. ભગવાનની શરણાગતિ. ઓકે. બીજું કઈ કેવું છે? જોઈન કર્યું છે પ્રભુજી. ક્વેશ્ચન નથી ખબર મને. ક્વેશ્ચન એ જ છે ગઈકાલે શું શીખ્યા? 8મો અધ્યાય વિશે બોલો 2 શબ્દ. રોશની માતાજી ચાલો. 8મા અધ્યાયમાં એ છે જીવનની સફળતા જે છે એ મૃત્યુ છે, અને મૃત્યુ આપણું કઈ રીતે સફળ કરી શકાય એનું ભણ્યા એમાં, કે અંત સમયે ભગવાનને કઈ રીતે યાદ કરી શકીએ. અંત સમયે આપણી જે ચેતના હોય એવી જ આપણને આગલી ગતિ પ્રાપ્ત થાય છે એમ. સૂર્યકાંત પટેલ પ્રભુ, હરે કૃષ્ણ.
સ્વીટી સુરતવાલા માતાજી, જેનું નામ બોલું છું એને અનુકૂળતા હોય તો માઇક ચાલુ કરો. સુનિલ વાહણે પ્રભુ, સુનિલ વાહણે પ્રભુ. યસ પ્રભુ, ગઈકાલે શું ભણ્યા? યસ પ્રભુ, બોલો બોલો. ગઈકાલના અધ્યાય વિશે કઈક એકાદ બે શબ્દ, જેવું આવડે એવું. ખોટું કઈ નથી, જે બોલો એ બધું સાચું બોલો. કે યાદ નથી આવતું? નથી આવતું. બીજા કોઈને યાદ આવે છે ગઈકાલ અધ્યાય વિશે થોડું? તેજલ માતાજી, તેજલ ગુપ્તા માતાજી, ગઈકાલના અધ્યાય વિશે બોલો. મુના અંધારિયા માતાજી. હરે કૃષ્ણ. બોલો. એટલે આમાં સુલભનું કીધું છે કે જે લોકો મને યાદ કરી નથી શકતા, મારી ભક્તિ કરે છે મૃત્યુ સમય, તો હું એની માટે વ્યવસ્થા કરી, કૃષ્ણ જ વ્યવસ્થા કરી દે છે એના માટે. ને અંતકાલે ભગવાનનું સ્મરણ કરે તો એ પ્રમાણે ચેતના આવે છે. મેઇન પ્રશ્ન એ જ હતો કે પ્રયાણ કાલે આપણે ભગવાનને કઈ રીતે યાદ કરીએ, કારણ કે મૃત્યુ એ સૌથી મોટી પરીક્ષા છે. અને આ બધા પ્રશ્નો છે એની શરૂઆત 6થા અધ્યાયના અંતે જ્યારે ભગવાન એવું કીધું કે સૌથી શ્રેષ્ઠ યોગી છે એ ભક્તિ યોગી છે, અને ભક્તિ યોગ શ્રેષ્ઠ યોગ છે. તો પછી એના માટે અર્જુનજી કહે છે કે તો પછી ભગવાનને જાણવાની જરૂર પડે એમ. તો ભગવાન પછી એના વિશે જ્ઞાન આપે છે, એની શક્તિઓ વિશે કહે છે, પરાશક્તિ અપરાશક્તિ. પછી 7મા અધ્યાયના અંતે 29 અને 30 એ બે શ્લોકમાં એવા શબ્દો આવે છે, બ્રહ્મ, અધિભૂત, અધિદેવ, અંતકાલે, પ્રયાણ કાલે, એવા 8 શબ્દો આવે છે. તો એ 8 શબ્દો છે એ એક ડાયવર્ઝન છે 8મો અધ્યાય, કે જે 7મા અધ્યાયનું કન્ટિન્યુએશન છે, ભગવાન એના વિશેનું જ્ઞાન આપતા હતા, ઈ ત્યાં આગળ ડાયવર્ટ થઈ જાય છે. અને એ બે શ્લોકના જે પ્રશ્નો છે એના જે જવાબ છે એ 8મો અધ્યાય છે. એટલે પ્રયાણ કાલે છે એનો જ આખો 8મો અધ્યાય છે, અને પછી 9મા અધ્યાયથી પાછા 7મા અધ્યાયનું કન્ટિન્યુઅસ થાય છે. હરે કૃષ્ણ. હરી બોલ. તો હાથ કેમ નથી ઊંચો કરતા? આટલું બધું તો આવડે છે, કે પછી મને બધું આવડે છે એટલે નથી હાથ ઊંચા કરતા, એવું છે? થોડા કામમાં છે પ્રભુજી એટલે. તો ભલે, નહીતર ઘણી વાર એવું જ થાય કે મને બધું આવડે છે, પ્રભુજી રોજ સામાન્ય પ્રશ્ન પૂછે, આમાં હું હાથ ઊંચા કરવા જોઈએ? આવું થઈ જાય પછી ઘણી વાર. એવું નથી ને? ચંચલ અગ્રવાલ માતાજી, બોલો. હા ગુરુજી, આ કાલે મને ભક્તિનો જે એને ભીષ્મ પિતામહ વાળું એક્ઝામ્પલ બહુ ગમ્યું હતું, કે એને શ્રી કૃષ્ણ ભગવાન તેમના ભક્તને દર્શન આપવા માટે અથવા તેમની જે ઈચ્છા છે તેમના માટે કંઈ પણ કરી શકે. જેવું ભીષ્મ પિતામહને એવું હતું કે મેં એને ભગવાનને હંમેશા વીર ગતિએ જોયા છે, એટલે તેમને એ રીતે ભગવાનને કર્યું કે ભગવાને જે રથનું જે એક પૈડું હતું તે ઉઠાઈને ડાયરેક્ટલી એને તેમને વાર કરવા માટે કર્યું. તો તે ટાઈમ ભીષ્મ પિતામહજી કહે છે કે મને આ અવતાર જોવો હતો. ભગવાને પહેલા તો ડિસાઈડ કર્યું હતું કે મેં એને કોઈ પણ એને શસ્ત્ર યુઝ નહીં કરું કે કોઈ વસ્તુ નહીં લઉં, પણ ભીષ્મ પિતામહની ઈચ્છા હતી, તેના કારણે એને શ્રી કૃષ્ણ ભગવાને તેમનું ઉઠાયું હતું. એટલે એ રીતે કે ભગવાનના ભક્ત માટે બધું જ કરી દે છે. હરી બોલ, ખૂબ સરસ. ભારતીબેન બોલો, માઇક ચાલુ કરીને. શું કયો છો ભારતીબેન? હરે કૃષ્ણ. ચાલો, દીપ્તિ પટ માતાજી. ભારતીબેન બોલો, એનું માઇક ચાલુ થયું છે. એટલે આપણે આપણી પાસે 24 કલાક છે, એ ભાવમાં રહી અને સતત હરે કૃષ્ણનું નામનું રટણ કરવું જોઈએ. 24 કલાક નહીં, આપણી આ છેલ્લી કલાક જ છે, આ છેલ્લી મિનિટ છે, એ ભાવમાં. 24 કલાક હોય તો હજી એમ થાય કે ભાઈ બીજું થોડું કામ કરી લે, છેલ્લી કલાકમાં ભગવાનનું નામ લઈશું, એમ નહીં. આ છેલ્લી કલાક છે, છેલ્લી સેકન્ડ છે, છેલ્લો સમય ચાલી રહ્યો છે, બરાબર? એ ભાવ સાથે. ઓકે, હરિનું નામ લેવું જોઈએ. યસ, થેન્ક યુ. ચાલો, સમય થઈ ગયો છે, 1 મિનિટ છે. ચાલો, ઉર્મિલા માતાજી અને દીપ્તિ માતાજી, બેયને 1 મિનિટમાં પૂરું કરો. ચાલો. આ જગતમાંથી શરીર છોડવાના જુદા જુદા શુક્લ પક્ષ, કૃષ્ણ પક્ષમાં જે રીતે યોગ્ય શરીર છોડે તો એને પ્રકાશમાં ગતિ થાય, ને અમુક જે કૃષ્ણ પક્ષમાં છોડે તો એ અંધકારમાં ગતિ થાય, એટલે પાછો અહીંયા ને આવે. જયારે ભક્તિ યોગીને આવું હોતું નથી. ભક્ત જે હોય આ બધાથી પર છે, એ સર્વોપરી મારા સનાતન ધામને પામે છે. ઓકે, ખૂબ સરસ. ઉર્મિલા માતાજી, ચાલો ફટાફટ કન્ક્લુડ કરો. ભક્તિપૂર્વક ભગવાન કૃષ્ણનું આજીવન સ્મરણ કરવાથી અંત સમયે ભગવાન યાદ આવી શકે છે, પરમ ધામને પ્રાપ્ત કરી શકે છે. અને યમ યમ સ્મરણ
મુક્તવા વાળો શ્લોક આપીને ભગવાન કહે છે કે જે જેનું સ્મરણ કરે ને આખી જિંદગી એ જ છેલ્લે એને યાદ આવે છે. ખૂબ સરસ. ચાલો હવે બધા માઇક બંધ કરી દો. બરાબર, હવે હું અધ્યાયમાં આગળ વધુ છું. 8 ને 15 થઈ છે. તો અધ્યાય 8મો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિસુંદર પ્રભુનો અવાજ હતો કે પરેશ શાહ પ્રભુજીનો? પરેશ શાહ પ્રભુજીનો હતો. પરેશ શાહ પ્રભુજી. યસ પ્રભુ, વેલકમ વેલકમ પ્રભુ. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ. તો હું શરૂઆત કરું છું હવે. 8મા અધ્યાય ગઈકાલે આપણે ભણ્યા 8 પ્રશ્ન 8 જવાબ. અને અર્જુને પૂછ્યું પ્રભુ બ્રહ્મ એટલે શું? ભગવાન કે જીવ. બરાબર. અધ્યાત્મ સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે, એના ઉપર લાંબી ચર્ચા કરી હતી. તમે કોઈ વાત ના કરી કે અધ્યાત્મમાં આવવાથી સ્વભાવ પરિવર્તન થવો જોઈએ. બરાબર. કોઈ 2 મહિના 5 મહિના વર્ષ બરાબર ભગવાનના નામનો જપ કરે, માળા કરે, તો એના સ્વભાવમાં પરિવર્તન આવવું જોઈએ. નથી આવતું તો મતલબ ક્યાંક બરાબર ને પ્રોસેસમાં કંઈક તમે મિસ્ટેક કરી રહ્યા છો. બરાબર, પ્રોસેસ સાચી છે, કારણ કે ઓલરેડી ઘણા બધા બરાબર પ્રોસેસ કરી અને ભગવતધામ સુધી ગયા છે. સ્વભાવ પરિવર્તન તો બહુ શરૂઆતનું, પણ ભગવતધામ ગયા છે. તો સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે. અધિભૂત એટલે શું? અધિદેવ એટલે શું? અધિયજ્ઞ અને અધિયજ્ઞ ક્યાં રહે છે? ભગવાન કે પરમાત્મા હું જ છું. કોઈને ડાઉટ હોય કે પરમાત્મા ને કૃષ્ણ જુદા જુદા છે, તો શ્લોક નંબર 3 ભગવાને કહી દીધું કે હું જ છું. મારા ને પરમાત્મામાં કોઈ તફાવત નથી. હૃદયમાં રહેલું હોય અહમ એવ, ભગવાને ત્યાં કીધું કે હું છું. કૃષ્ણ પરમાત્મા સ્વરૂપે હું રહું છું. અને છેલ્લે યાદ કરવું ભગવાનને, એના ઉપર ભાર આપ્યો હતો. અને અધ્યાયમાં એક મહત્વનો શ્લોક જે આપણે ગૃહસ્થાશ્રમીઓને લાગુ પડતો હતો. એ શ્લોક તમે કોઈ કોટ ના કર્યો. એ શ્લોક હતો તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ. કે આપણા ગૃહસ્થાશ્રમ, આપણે જોબ કરીએ છીએ, બિઝનેસ કરીએ છીએ, કઈ ને કઈ પૈસા કમાવા માટે કરીએ છીએ. તો ભગવાને ગઈકાલે 8મા અધ્યાયના 7મા શ્લોકમાં એમ કીધું કે ભાઈ તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર, મારું સ્મરણ કરો અને યુદ્ધ ચ, અને પછી યુદ્ધ કરો. મેં તમને ગઈકાલે એના અનુસંધાને કીધું હતું કે ભાઈ તમે લોકો મંગલા આરતીમાં આવો. આજ કેટલા લોકો મંગલા આરતીમાં આવ્યા હતા? કેટલા લોકો? હાથ ઊંચો કરવો જોઈએ. મંગલા આરતીમાં કોણ કોણ હાજર હતું? ઇન્ક્લુડિંગ મી, આઈ ઓલ્સો. ધર્મેન્દ્ર પ્રભુ હાથ ઊંચો કરે છે. ભારતીબેન, ગુરુનાથ પ્રભુ, નીલપા માતાજી, કીર્તિમાન પ્રભુ સૌથી પહેલા હોય છે, જલ્પા માતાજી, સ્વાતિ માતાજી, સુરક્ષા માતાજી, નૈના નડિયાદરા માતાજી, ઉર્મિલા માતાજી, કીર્તિ માતાજી. બીજું તો બીજા શેની રાહ જોવો છો હજી? ભગવાન તો કે છે તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ. ભાઈ આવું કરો, ગૃહસ્થાશ્રમમાં છો તો એટલે આનાથી ભગવાન કે શરૂઆત કરી દો તમે. બરાબર, તો ધીમે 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 થઈ જશે. બરાબર, તો શરૂઆત કરો. ના કરી હોય તો, કારણ કે જ્યાં સુધી આ નહીં કરીએ ત્યાં સુધી અનન્ય ચેતા નહીં થાય. અનન્ય ચેતા સતતમ યો મામ સ્મરતે નિત્યસઃ. તમે જો નિત્ય એવરીડે ભગવાનનું નામ નહીં લો, બંગડા આરતી ને એવું નહીં કરો તો તસ્ય અહમ સુલભ પાર્થ નહીં થાય. મૃત્યુ સમયે ભગવાન એટલા સુલભ નથી કે બધાને પ્રાપ્ત થઈ જાય. વેરી ડિફિકલ્ટ છે. ઓકે પ્રભુજી હું હતી હો. હા, ઘણા બધા. ઓકે, ખૂબ સરસ, ખૂબ સરસ. પ્રભુજી ઓકે, હું પણ હતી હો. હરે કૃષ્ણ. હા, હાથ ઊંચો કર્યો ને તમે લોકોએ. ઓકે, ઘણા બધા પાર્ટિસિપન્ટ હતા. જાગૃતિબેન ઠક્કર પણ હતા. યસ, મેં જોયા હતા. ચાલો, તો આજનો જે અધ્યાય છે 9મો, પરમ ગુહ્ય જ્ઞાન. બરાબર, મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ. આજનો જે અધ્યાય, હવે આમ જોઈ તો આ આખી ભગવદ્ ગીતાનું સેન્ટર ચેપ્ટર છે. વચ્ચે આપણે ઓલમોસ્ટ ભગવદ્ ગીતાના 50% ભાગ પૂર્ણ કરીને આપણે સેન્ટરમાં પહોંચી ગયા છીએ. ભગવાને આ અધ્યાય પરમ ગુહ્ય જ્ઞાન, મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ, અથવા તો બીજું નામ છે રાજ વિદ્યા રાજ ગુહ્ય યોગ. એક્ઝેક્ટ 9મા અધ્યાય છે, 8 અધ્યાય પૂરા કરીને આપ્યું હરે છે. કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ કૃષ્ણ. પ્રભુજી. હરે મારો કૃષ્ણ. વિડીયો નથી શરૂ થતો. વિડીયો નથી શરૂ થતો પ્રભુજી. હમણાં કરશે તમારો વિડીયો. હા, વિડીયો શરૂ કરો વાંધો એમનો. હરે કૃષ્ણ. તો રાજ વિદ્યા રાજ ગુહ્ય યોગ નામનો જે અધ્યાય, હવે સૌથી ગોપનીય ચેપ્ટર છે. એમ થાય કે શું ગોપનીય છે? બરાબર, તો આ અધ્યાય દ્વારા અત્યાર સુધી તો ભગવાને કીધું કે ભાઈ મારી ભક્તિ સર્વોપરી છે. આ અધ્યાય દ્વારા ભગવાન એ કહે છે કે ભક્તિ દ્વારા ભગવાન સાથેનું જે સંબંધ કેવી રીતના એસ્ટાબ્લિશ કરી શકાય છે. બહુ મોટી વાત છે. બરાબર, ભગવાન કહે છે હું અને મારો ભક્ત, અમે બંને એકાબીજા પ્રેમનું આદાન પ્રદાન કરીએ છીએ. બરાબર, એમનેમ કોઈ તમે
આ જે કઈ વૈષ્ણવો જોવો છો, ભક્તો જોવો છો, 10 વર્ષ, 20 વર્ષ, 30 વર્ષ, 40 વર્ષ, 50 વર્ષથી વિગ્રહ સેવા કરતા હોય, મંદિરની અંદર પૂજા અર્ચના કરતા હોય, ભગવાન શાલિગ્રામની સેવા કરતા હોય, તમને શું લાગે એમનેમ ના થાય? ભગવાન એની સાથે આદાન પ્રદાન કરે, રેસિપ્રોકેટ, જેને ઇંગ્લિશમાં કહેવાય રેસિપ્રોકેટ. ભગવાન એની સાથે રેસિપ્રોકેટ કરે. તો ભગવાન કહે છે કે હું મારા ભક્તો સાથે રેસિપ્રોકેટ કરું છું, આદાન પ્રદાન કરું છું. અને એ સંબંધને ફરીથી એસ્ટાબ્લિશ કરવા માટેની જે ચાવી છે એ આ અધ્યાયમાં આપી છે. એટલા માટે આ અધ્યાયને પરમ ગુહ્ય જ્ઞાન કીધું છે. ટોપ સિક્રેટ નોલેજ. બરાબર. આની પહેલા મેં તમને કહ્યું હતું કે તમારું જે સિક્રેટ છે તમે કોને કહો? તમારા ઘરનું જે સિક્રેટ હોય, બરાબર, મિત્રને કહીએ. બરાબર. આપણી પાકી બેનપણી હોય, પાકો ભાઈબંધ હોય, બરાબર, એને કહીએ ભાઈ જો ઘરમાં થોડો પ્રોબ્લેમ ચાલે છે, બરાબર, તારા ભાભી આમ કરે છે, આમ કરે છે, આ હેરાન કરે છે, વોટ એવર. ઘરના કોઈ સભ્યો સાથે જે વાત ન થઈ શકે એ એક મિત્ર સાથે વાત થઈ શકે. એટલે આ અધ્યાયને સમજવા માટેનો જે પાયો એ ક્યાં આપ્યો છે? ચોથા અધ્યાયના 3જા શ્લોકમાં. ભક્તો અસી મે સખા ચેતી રહસ્યમ એતદ ઉત્તમમ. બરાબર ને? 4.3 ભગવદ ગીતા બાજુમાં હોય તો ખોલો, શ્લોક વાંચો, અનુવાદ વાંચો, તમને ખ્યાલ આવશે કે આ જે ઉત્તમ જે રહસ્ય જે છે, રાજવિદ્યા રાજગુહ્ય યોગ નામનું, ભગવાન કે માત્ર એની સામે હું પ્રગટ કરીશ કે જે મારો ભક્ત હશે અને જે મને પોતાનો મિત્ર માનતો હશે. હું બધા સામે આ રહસ્ય પ્રગટ કરતો નથી. એટલા માટે કેટલા બધા લોકો ભગવદ ગીતા વાંચે છે, ભગવદ ગીતા વાંચીને એ ભક્તિ કરતા નથી. ભગવદ ગીતા વાંચીને એનું જીવનમાં પરિવર્તન આવતું નથી. ખબર છે ને? કેટલાય બધા સમાજની અંદર એવા મત અને પંથ છે, બરાબર, કે જે આપણને એવું લાગે કે આ લોકો કૃષ્ણને માને છે, સફેદ કપડા પહેરેલા હોય, બરાબર, ભગવદ ગીતા ઉપર લેક્ચરો આપતા હોય, બધું હોય, પણ તિલક ના હોય, ગળામાં કંઠી ના હોય, બરાબર. આખા દિવસમાં 3 વખત આ અધ્યાયના 2 જે શ્લોક છે એ બોલે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યત કરોસી યજ્ઞાસી વાળા 2 શ્લોક આ અધ્યાયમાં છે. દિવસમાં એ લોકો 3 વખત બોલે છે, જેવું એક મત અને પથની વાત કરું છું એ, બરાબર. છતાં એ લોકો ભગવાનને ભોગ જ નથી લગાડતા. બોલે છે ભગવાન પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ, આ શ્લોક બોલે છે, છતાં એ ભગવાન ભોગ જ નથી લગાડતા. શું કામ આવું થયું? શ્લોક આવડે છે, ભગવદ ગીતા બરાબર વાંચે છે, બધું કરે છે, પણ ભગવાન કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ નથી માન્યા, એટલે એના ભક્ત બનવાની કોશિશ નથી કરી, તો ભગવાને એના હૃદયમાં એ જ્ઞાન પ્રગટ કર્યું જ નહીં. બરાબર. ભગવદ ગીતાનું જે સાર છે એ ના મૂક્યું. માત્ર એ લોકો થોડાક વ્યસનોમાંથી બહાર આવ્યા, થોડુંક સારું જીવન જીવી શક્યા, બસ. એનાથી વધારે કાંઈ ના થયું, જેનો અલ્ટિમેટ કોઈ ફાયદો નથી. તો આ જે અધ્યાય 9મો અધ્યાય 4 વિભાગમાં વહેંચવામાં આવ્યો છે. શરૂઆતમાં આ જ્ઞાનનો મહિમા, ભગવાનનો આ વિશ્વ સાથેનો સંબંધ, જેને અચિંત્ય ભેદાભેદના શ્લોક કહેવાય છે, 4 થી લઈને 10 અને 11 થી લઈને જે 25 શ્લોક આવે ને, એમાં ભગવાન વિવિધ પ્રકારના ઉપાસકોની વાત કરે છે. કૃષ્ણના ઉપાસકો, દેવી દેવતાઓના ઉપાસકો, નિરાકારવાદીઓ, વિરાટ સ્વરૂપના ઉપાસકો, આ બધાની ચર્ચા આ અધ્યાયમાં છે. અને કોણ કઈ ભક્તિ કરશે ને ક્યાં જશે એનું કન્ક્લુઝન અહીંયા આપ્યું છે. અને છેલ્લે 26 થી લઈને 34માં ભક્તિનો મહિમા ભગવાન આપ્યો છે. હવે અધ્યાયની શરૂઆત ભગવાન દ્વારા થઈ. અહીંયા અર્જુનનો કોઈ પ્રશ્ન છે નહીં, બરાબર. હવે તો અધ્યાય કેવી રીતના ચાલુ થયો? અર્જુનનો પ્રશ્ન નથી તો હમણાં મોના માતાજીએ કીધું, તમને લોકોએ જો ધ્યાનથી સાંભળ્યું હોય તો, કે 7મા અધ્યાયના અંતે 2 શ્લોક આવ્યા, 29 અને 30. એમાં અર્જુન, બરાબર, 8 શબ્દ ઉપાડી લે છે. કોના માટે? આપણા માટે. બ્રહ્મ એટલે શું? અધ્યાત્મ એટલે શું? બરાબર. અધિભૂત એટલે શું? અધિદેવ એટલે શું? સકામ કર્મ એટલે શું? અધિયજ્ઞ કોણ છે? ક્યાં રહે છે? અને પ્રયાણ કાલે બરાબર કેમ યાદ કરી શકાય? આવા 8 પ્રશ્ન, 8 શબ્દ અર્જુન ઉપાડી લે, જેનાથી એક 8મો અધ્યાય ઇટ્સ લાઈક અ ડાયવર્ઝન. સ્ટ્રેટ ફોરવર્ડ જ્ઞાન ચાલતું હતું, અર્જુને વચ્ચે બ્રેક મરાવી, ભગવાન ઉભા રહો, મારે થોડુંક બીજા પ્રશ્ન છે. તો ભગવાને ડાયવર્ઝન આપ્યું. ડાયવર્ઝન આપીને 8મા અધ્યાયની શરૂઆત થઈ. આખો 8મો અધ્યાય આપી અને હવે ભગવાન પાછું મેઇન ટ્રેક ઉપર આવી જાય છે. હવે પાછું મેઇન ટ્રેક વાળું જ્ઞાન ચાલશે. મેઇન ટ્રેક વાળું જ્ઞાન કયું હતું? 7મો અધ્યાય, પરમેશ્વરનું જ્ઞાન. 7મો અધ્યાય. એટલે તમે 7મો અધ્યાય અને 9મો અધ્યાય બે સાથે સાથે વાંચશો
તો બધા જ ડિવિઝન છે એ સેમ છે, 7મા અધ્યાયના અને 9મા અધ્યાયના. 2 અધ્યાય બાજુમાં રાખો, પહેલા શ્લોક થી 2 માં વાંચવાનું ચાલુ કરો તો તમને એવું લાગશે કે 2 અધ્યાયની અંદર ઘણું બધું મળતું આવે છે. 7મો અધ્યાય ચાલતો તો અર્જુને બ્રેક લગાવી અને ભગવાને બ્રેક મારીને 8મો અધ્યાય આપ્યો. હવે 8મા અધ્યાય આખો આપીને ભગવાને છેલ્લા શ્લોકમાં અર્જુનને ફરીથી કહી દીધું કે અર્જુન, વેદો વાંચવાથી હું પ્રાપ્ત નહીં થાઉં, બરાબર, યજ્ઞથી નહીં, જ્ઞાનથી નહીં, તપથી નહીં અને દાનથી નહીં, બરાબર, માત્ર શુદ્ધ ભક્તિથી મને પ્રાપ્ત કરી શકાય છે, બરાબર. એ વાત કરીને ભગવાન પાછા ભક્તિ વાળો જે મેઇન ટ્રેક હતો એ પકડી લીધો અને હવે એ જ ટ્રેકમાં ભગવાન જ બોલવાની શરૂઆત કરે છે, કારણ કે અર્જુનનો પ્રશ્ન નથી, અર્જુનનો પ્રશ્ન તો 6થા અધ્યાયના છેલ્લા શ્લોકમાં ઉદ્ભવ્યો હતો. એના જવાબમાં 7મો અધ્યાય 9મો અધ્યાય ચાલે છે, સમજ્યા તમે? એટલે હવે આ ભગવાન કહે છે ઇદમ તુ તે ગુહ્યતમમ પ્રવક્ષ્યામિ અનસૂયવે. ખૂબ જ મહત્વનો શબ્દ છે, અનસૂયવે. અનસૂયવે એટલે શું? મારી ઈર્ષા નથી કરતો. ભગવાન અર્જુનની એક ક્વોલિટી અહીંયા મૂકે છે, અર્જુનનો એક જે મહાન ગુણ છે ત્યાં મૂકે છે. ભગવાન કહે છે કે હે પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી. આપણે આનો મતલબ હવે શું થાય કે આપણે ભગવાનની ઈર્ષા કરીએ છીએ, એટલા માટે જ આ ભગવાનને આ કેવું પડે છે, બરાબર. તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ. બરાબર, પ્રવક્ષ્યામિ અનસૂયવે ઇદમ તુ તે ગુહ્યતમમ. ગુહ્યતમ 3 પ્રકારના નોલેજ શ્રીમદ ભગવદ ગીતામાં આવે છે, ગુહ્ય, ગુહ્યતર, ગુહ્યતમ. આ અધ્યાય ગુહ્યતમ નોલેજ નું છે. હવે આચાર્યો ત્યાં સુધી કહે છે કે આ અધ્યાયના અંતે ભગવદ ગીતા પૂરી થઈ જાય છે, પૂરું. 9મો અધ્યાય પૂરો, છેલ્લો શ્લોક મનમના ભૌમત ભક્ત વાળો શ્લોક આવીને ભગવદ ગીતા ત્યાં ફિનિશ થઈ ગઈ છે એકચ્યુઅલી. એટલા માટે પણ આ અધ્યાયનું નામ છે પરમ ગુહ્ય જ્ઞાન. એક વખત ભગવદ ગીતા બીજા અધ્યાયના અંતે જ પૂરી થઈ જાય છે. અર્જુન નવા પ્રશ્ન લઈ આવે છે, ભગવાન વિસ્તાર એનો કરી અને 9મા અધ્યાય સુધીમાં ભગવાનને જે કઈ કેવું છે એ કહી દે છે. 9મા અધ્યાયના અંતે ભગવાન કન્ક્લુઝન આપી દે છે, બરાબર. 9મા અધ્યાયના અંતે ભગવાનને જે જ્ઞાન આપવું હતું ખરા અર્થમાં તે પૂરું થઈ ગયું. હવે જોશો આવતીકાલે 10મો અધ્યાય વિભૂતિ યોગ, 11મો અધ્યાય વિશ્વરૂપ દર્શન, આ બધા અધ્યાય અર્જુનના ફરી પૂછેલા પ્રશ્નથી ચાલુ થાય છે. અને એકચ્યુઅલી આગળના જે અધ્યાય છે એ આ જ 9 અધ્યાયનું વિસ્તરણ જ છે, ખાલી કે આને જ વિસ્તારિત કરવામાં આવે છે, બરાબર. એટલા માટે 9મો અધ્યાયના પરમ ગુહ્ય જ્ઞાન ગુહ્યતમમ કહેવામાં આવ્યું છે, બરાબર. તો ક્યારે ભગવાન આ જ્ઞાન આપણને સમજવા માટેની શક્તિ આપશે? જ્યારે આપણામાં અનસૂયવે. આગળ આપણે જોયું તો ભક્તો અસીમે સખા ચેતી, બરાબર. અહીંયા ભગવાન કહે છે અનસૂયવે. અને જો આ અનસૂયવે નામનો ગુણ આવશે, બરાબર, તો અને માત્ર તો જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ, થિયરિકલ નોલેજ સાથે સાથે પ્રેક્ટિકલ રિયલાઇઝેશન સહિતમ, સહિત ભગવાન કે હું આ જ્ઞાન આપીશ. અને જ્યારે કોઈ વ્યક્તિ આ જાણી જશે યજ જ્ઞાત્વા, તો શું થશે? તો એનું શું રિઝલ્ટ શું આવશે? તો ભગવાન કે મોક્ષ જશે, અલ્ટિમેટલી એને મોક્ષ મળી જશે. અશુભાત, જેટલા પણ અશુભાત, જેટલા પણ આ જગતમાં રહેલા ક્લેશ, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, જે ષડ રીપુ છે, આ બધામાંથી એને અલ્ટિમેટલી મુક્તિ પ્રાપ્ત થશે ને ભગવત ધામ જતો રહેશે. ભગવાન આ જ્ઞાનનો મહિમા સમજાવે છે. હવે આ શ્લોક ઉપરથી જ આપણને વૈષ્ણવો સમજાવે છે. ગઈકાલે એક માતાજીનો પ્રશ્ન હતો ને કે આપણે પેલા ભગવત ધામમાં હતા, બરાબર, અને ન્યા ગયા પછી તો કોઈ પાછું આવતું નથી, બરાબર. તો કેવી રીતના એ સમજવું? તો ઘણા બધા વૈષ્ણવો અમુક લેક્ચરોની અંદર સમજાવે છે કે પેલા આપણે ભગવત ધામમાં હતા અને પછી આપણે અહીંયા આવ્યા, ભોગ કરવાની વૃત્તિ. એ આ શ્લોકનો જ બેઝ લે છે. આ શ્લોકમાં ભગવાન એમ કહે છે કે અનસૂયવે, અર્જુન તું મારી ઈર્ષા નથી કરતો એટલે હું જ્ઞાન આપીશ, અને આ જ્ઞાન થકી તું ફરીથી બધા ક્લેશોમાંથી મુક્ત થઈને તને મોક્ષ મળશે અને તું મારા ધામમાં આવી જઈશ અલ્ટિમેટલી. તો મતલબ આપણે ધામમાં નથી એનું કારણ શું છે? આ શ્લોકને ઊંધી રીતના વાંચો તમે કે આપણે ધામમાં નથી, આપણે આ ક્લેશોમાંથી મુક્ત નથી. શું કામ આપણે ક્લેશોમાંથી મુક્ત નથી? તો કે આપણે આ ભગવદ ગીતાનું ગુહ્ય જ્ઞાન જે છે એના વિશે જાણતા નથી. અચ્છા, શું કામ આપણે ભગવદ ગીતાનું ગુહ્ય જ્ઞાન નથી જાણતા? તો કે આપણને ભગવાન પ્રત્યે ઈર્ષા છે. અથવા શેની ઈર્ષા છે ભગવાન પ્રત્યે? તો કે ભગવાન તમે જ બધું ભોગવશો, હું નહીં ભોગવું, અમારે તમારી અંડરમાં જ રહેવાનું, તમારું જ માનવાનું, તમારી જ પૂજા કરવાની,
તમારી જ રોજ મંગળા આરતી થાય, તમારી જ રોજ જો સ્તુતિ થાય, અમારું કઈ નહીં. મારે ભગવાન બનવું છે, મારી સ્તુતિ થવી જોઈએ, મારા હાથમાં થોડો કંટ્રોલ હોવો જોઈએ, મારા હાથમાં પાવર હોવો જોઈએ, મારી નીચે નોકર ચાકર સેવકો હોવા જોઈએ. ભગવાન કે કઈ વાંધો નહીં બેટા, બરાબર. ભૌતિક જગતનું નિર્માણ થયું અને આજે આપણે બધા જ આપણા ઘરના નાના નાના ભગવાન છીએ. તમે તમારા ઘરના ભગવાન છો, હું મારા ઘરનો ભગવાન છું ને. મારું ઘર, બરાબર, આપણું રમવાન છે, બરાબર ને. મારી પત્ની એટલે તો આપણે કહે છે ને લક્ષ્મી સ્વરૂપા. બધાને લક્ષ્મી આપણે બનવું છે, બધાને વિષ્ણુ બનવું છે. એટલે તો જો બ્રાહ્મણ નથી કહેતા જયારે વર કન્યાને બેહારે, બરાબર, મંડપમાં, તો કે જે વર છે વિષ્ણુ સ્વરૂપા અને કન્યા છે લક્ષ્મી સ્વરૂપા. કારણ કે આ બનવાનો આપણી ખેવના છે. એટલે તો એને શું કહેવાય છે? પ્રભુતામાં પગલા પાડવા. લગ્નને શું કહેવામાં આવે છે કે નહીં શબ્દ, કે નથી આવતું ક્યાંય? બરાબર, પ્રભુતામાં પગલા પાડવા. એ પ્રભુતામાં પગલા પાડવા એટલે પ્રભુ બનવાની જે આપણી કેવાય ઇન્ટરનલ જે કામના છે એ પૂરી કરવા માટે એક ડગલું હજી આગળ વધવું, એ જ લગ્ન છે. પ્રભુતામાં પગલા પાડવા. ઇઝ ઇટ ક્લિયર? બરાબર. એટલે આ શ્લોક ઉપરથી આપણને વૈષ્ણવો સમજાવે છે કે આપણે પેલા ભગવદ્ધામ હતા, ઈર્ષા થઈ એટલે આપણે અહીંયા પડ્યા છીએ. બરાબર. ઓકે, તો આ અધ્યાય ગુહ્યતમ, ભગવાન આના વિશે આપણને આ અધ્યાયની અંદર કહેવાના છે. બધા માટે નથી. ભગવાન આ ભૌતિક જગતમાં આવ્યા હતા ને, ત્યારે પણ એવા કેટલાય બધા હતા જે ભગવાનથી ઈર્ષા કરતા હતા. શિશુપાલ ભગવાનની ઈર્ષા કરતો હતો, ખબર છે ને? કેટલાય લોકો ઈર્ષા કરતા હતા. માતા રૂક્ષ્મણીજીનો ભાઈ રૂકમી ભગવાનની બહુ ઈર્ષા કરતા હતા. બરાબર. ભગવાન રૂકમણીજીને ઉઠાવીને લઈ ગયા, બરાબર, છેક સુધી, બરાબર, દુશ્મની એમને રહી છેક સુધી. ઇવન પછી તો બરાબર ભગવાનના પુત્ર, બરાબર, એમના લગ્ન પાછા એમના ને એમાં ક્યાંક થયા, બરાબર, આડાવડા. કેટલા એના સંબંધો રૂકમીના કહેવાય કે એના પુત્રી ને પૌત્રો એ પાછા એના કહેવાય વરાવા પડ્યા રૂકમણીજીની પ્રસન્નતા માટે, પણ એની દુશ્મનાવટ એમના જ રહી છેક સુધી. બરાબર. અને છેલ્લે મૃત્યુ થયું બલરામજીના હાથે. તો ઈર્ષા ત્યારે હતી અને આજે આપણને ઈર્ષા છે ભગવાન પ્રત્યે. એટલે તો જયારે આપણે એમ કહીએ કૃષ્ણ ભગવાન છે, તો કૃષ્ણ જ ખાલી ભગવાન છે, બીજું કોઈ ભગવાન નથી. આ ભગવાન છે, આ ભગવાન છે, આ ભગવાન છે, આ ભગવાન છે. શું કામ? ભગવાન પ્રત્યે ઈર્ષા. જયારે શાસ્ત્ર તો બહુ ક્લિયર છે. ભગવાન તો કહે છે મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય. મારાથી ઉપરનું કોઈ તત્વ છે નહીં. શિવજી કહે છે આરાધના નામ સર્વેશામ વિષ્ણુ આરાધના પરમ. બ્રહ્માજી કહે છે ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. બરાબર. વેદ વ્યાસજી કહે છે એતે ચાંસ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. તો આવા આ બધા જ એક સાથે મળીને આપણને કહે છે. વેદ વ્યાસજી જેને આપણને 4 વેદ ઉપનિષદ બધું આપ્યું, એ વેદ વ્યાસજી કહે છે ભાગવતમાં કે હા કૃષ્ણ ભગવાન છે, કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. દેવોના દેવ મહાદેવ કહે છે હા પરમ નિયંતા વાસુદેવ, રુદ્ર ગીતની અંદર કહે છે હા કૃષ્ણ ભગવાન છે. ઇન્દ્ર, બરાબર, એ પણ શ્રીમદ ભાગવતમ 10મ સ્કંદની અંદર સ્તુતિ કરે છે કે તમે ભગવાન છો. બરાબર. શિવજી રુદ્ર ગીતની અંદર કહે છે. બાણાસુર વાળી આપણે ગઈકાલે ચર્ચા કરી હતી. બાણાસુર નો બરાબર યુદ્ધ થયું અને શિવજી અને ભગવાન કૃષ્ણ વચ્ચેનું યુદ્ધ થયું, તો શિવજી સરસ સ્તુતિ કરે છે ત્યારે ભગવાનની કે તમે પરમ નિયંતા છો. છતાં આપણે ગોટાળે ચડી જાય, કારણ કે આપણે ભગવાન પ્રત્યે ઈર્ષા કરીએ છીએ. શું કામ વારંવાર ભગવદ ગીતાના ક્લાસમાં આવવું જોઈએ? 1 વાર, 2 વાર, 3 વાર, 4 વાર, 5 વાર, લેવલ 1 1 વાર, 2 વાર, 3 વાર. અહીં ઘણા બધા છે જે મારા કરતા સિનિયર છે. અહીં ઘણા બધા છે કે હું જે બોલું છું એના કરતા વધારે જાણે છે, મને ખબર છે. આ કેટલા બધા એવા લોકો છે જેનું રીડિંગ મારા કરતા વધારે રીડિંગ છે, છતાં એ લોકો આવે છે. વાય? શું કામ? કારણ કે એને ખબર છે કે રોજ સાંભળવાથી એક વસ્તુ થશે, ભગવાન પ્રત્યે રહેલી આપણી જે સૂક્ષ્મ ઈર્ષા છે ને હૃદયમાં, એ ધીમે ધીમે ઈર્ષા આપણી ભગવાન પ્રત્યેની ઓછી થશે. એ લોકો એટલા માટે આવે છે. એવું નથી કે નથી આવડતું અને આવે છે, આવડે છે, છતાં વારંવાર હેમરિંગ કરાવવા આવે છે પોતાના ઉપર. હેમરિંગ, બરાબર, કે રોજ પ્રભુજી હેમરિંગ કરે. બરાબર. તમે મને હેમરિંગ કરો, હું તમને હેમરિંગ કરું. તમારા થકી મારી ભક્તિ ચાલે, મારા થકી, બરાબર, એકબીજાના આપણે કહેવાય ટેકે ટેકે સરકાર ચાલે, એના જેવી વાત છે. ઓકે, તો ભગવદ ગીતાના 3 ગુપ્ત સત્ય કયા છે? રહસ્ય બોલો. 3 રહસ્ય કયા કયા ભગવદ ગીતાના? ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ. ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ. ગુહ્ય એટલે શું? જૈન પ્રભુ, ગુહ્ય જ્ઞાન
ચાલો ફટાફટ બોલો. ગુહ્ય. આત્મા છે, ભગવાન કોણ છે અને મારો અને ભગવાન વચ્ચે સંબંધ શું છે? પેલું ગુહ્ય, ખાલી ગુહ્ય વિશે બોલો. આત્મા છે, શરીર નથી. હું આપણે આ આત્મા છે. શરીર નથી. બરાબર. પેલો આત્મા પ્રશ્ન છે. છે હું કોણ છું, એનો જવાબ જે મળે એ ગુહ્ય, જેનો જવાબ બીજા અધ્યાયમાં મળ્યો. દેહિનોસ્મિન યથા દેહે અશોચાનનો શોચસ્તમ, આ બધા શ્લોકોથી. તો આ ગુહ્ય. ગુહ્યતર જ્ઞાન કયું? ગુહ્યતર. હરે કૃષ્ણ પ્રભુજી, ભગવાન કોણ છે? ભગવાન કોણ છે? ભગવાન કોણ છે જેનું જ્ઞાન આપણને 7મા અધ્યાયમાં મળ્યું. આત્મા છે, બીજા મત શ્લોકમાં. પરતરમ ન અન્યત કિંચિત અસ્તિ ધનંજય. મારાથી ઉપરનું કોઈ તત્વ છે જ નહીં. બરાબર. અને ગુહ્યતમ જ્ઞાન એટલે શું? મારો ભગવાન સાથેનો સંબંધ. હા, એને હું કેવી રીતના એ સંબંધને ફરીથી ડેવલપ કરી શકું, એ અધ્યાય છે આ 9મો, જેને ગુહ્યતમ જ્ઞાન કહેવાય છે. મનમના ભવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, આ અધ્યાયમાં આવશે છેલ્લે. ભગવાન આ અધ્યાયને કહે છે કે આ રાજ વિદ્યા છે. રાજ વિદ્યા રાજ ગુહ્યમ પવિત્રમ ઇદમ ઉત્તમમ. રાજ વિદ્યા એટલે ઘણા બધા એવી રીતના ટ્રાન્સલેટ કર્યું છે કે ભાઈ રાજાઓ માટેનું આ જ્ઞાન. ઘણા બધા એવી રીતના આનું ટ્રાન્સલેટ પેલા કરેલું છે. એટલે આપણા જે વૈષ્ણવ આચાર્યો આવ્યા, રાજાઓ માટે છે એટલે મતલબ ક્ષત્રિયો માટે જ છે ભગવદ ગીતા. ક્ષત્રિયો માટે હોય એટલે બ્રાહ્મણો માટે તો હોય, ઉપરના 2 વર્ગ થઈ ગયા. તો કે વૈશ્યો અને શુદ્રો માટે નથી આ જ્ઞાન. આવો એક આખો ટ્રેન્ડ ચાલ્યો હતો. બરાબર. ખોટી ઓલી કહેવાય ને કે ટ્રાન્સલેશન નો. ત્યારે વૈષ્ણવ આચાર્યો આવ્યા અને વૈષ્ણવ આચાર્ય ટ્રાન્સલેટ કર્યું કે રાજ વિદ્યા એટલે એવું નથી કે રાજાઓ માટેનું જ્ઞાન છે ખાલી. આ રાજ વિદ્યા એટલે વિદ્યાઓનો રાજા છે. આ કે ભગવદ ગીતા છે તે અલગ અલગ પ્રકારની જેટલી પણ વિદ્યા છે એનો રાજા છે. બરાબર. રાજ ગુહ્યમ ટોપ સિક્રેટ છે. બરાબર. તમને એમ હમણાં આપણે વાત કરી, તમને એમ થાય કે ભાઈ ઓપનલી કહી તો દીધું, બધા બજારમાં જઈને ભગવદ ગીતા લઈ આવીને વાંચી તો શકે, પણ મેં હું તમને ફરીથી કહું, વાંચી શકે તો સમજી શકે છે? ભગવદ ગીતા તો લગભગ આપણા હિન્દુ સનાતીઓને જેટલા સનાતનીઓ છે બધાના ઘરે હશે ઓલમોસ્ટ. કોઈ પાસે નાની હોય, કોઈ પાસે મોટી હોય, પણ ભગવદ ગીતા લગભગ ન હોય એવું નહીં બને. તો શું ભગવદ ગીતા એ લોકોએ ઘરમાં રાખી છે તો ભગવદ ગીતા મુજબ જીવન જીવવાનું ચાલુ કર્યું છે? કેટલા લોકો એવા છે કે જે ભગવદ ગીતા વાંચીને વૈષ્ણવ બન્યા? રેર. આંગળીના વેઢે ગણી શકાય એટલા પર્સન્ટેજ નીકળે, ખાલી સામાન્ય સિંગલ ડિજિટ પર્સન્ટેજ હશે. બરાબર. કદાચ એના કરતા એવું છે 0.1. બરાબર. તો એટલા માટે આને રાજગુહ્યમ કીધું છે, બધા માટે નથી. અને એટલા માટે જ આ અધ્યાય છે એક 9મા અધ્યાય મૂકેલો છે. ભગવાન ધારે તો સીધો પેલો જ અધ્યાય આપી દે ને, રાજગુહ્યમ. બરાબર. પેલો જ અધ્યાય રાજ વિદ્યા રાજગુહ્યમ. કારણ કે અલ્ટિમેટલી તો આ જ છે, મનમના ભવ મત ભક્તો વાળો આ અધ્યાય જે પૂર્ણ થાય છે તો આ જ છે. તો ભગવાન ત્યાં આપી દે ને પહેલું ચેપ્ટર. શું કામ આ બધું અર્જુનને વિષાદમાં મૂકવાનું? સાંખ્ય યોગનું જ્ઞાન, કર્મયોગનું જ્ઞાન, અષ્ટાંગ યોગ, ધ્યાન યોગ, હઠ યોગ, આ બધું આપ્યું. વાય? ભગવાનને ખબર છે કે જેટલા લોકોને ધીરજ નથી, જેનામાં ધૈર્ય નામનો દૈવી ગુણ નથી, જેનામાં ઉત્સાહ નામનો દૈવી ગુણ નથી, એ લોકો અહીંયા સુધી પહોંચવાના જ નથી. અને ખરા અર્થમાં એવું થાય. તમારી ઘરે ભગવદ ગીતા હોય, વાંચવાનું ચાલુ કરજો. બરાબર. મોટા ભાગે તમે પેલો અધ્યાય વાંચશો ને બીજો અધ્યાય તો માંડ પૂરો થાય ને ત્યાં ભગવદ ગીતા મુકાય જ ગઈ હશે. કારણ કે બીજા અધ્યાયની અંદર જે સાંખ્ય યોગ ને આ બધી જે ચર્ચાઓ થાય એટલે મોટા ભાગે લોકો ત્યાં સમજી જ ના શકે. બરાબર. એટલે મૂકી દે કે હવે હાલો પછી વાંચશું. બરાબર. અને બહુમાં બહુ તો ત્રીજા અધ્યાય કર્મયોગમાં આવે ને તો નિષ્કર્ષ એવો લઈને ત્યાંથી નીકળી જાય કે ભગવાને જો ત્રીજો અધ્યાય કર્મયોગ આપ્યો છે, કર્મ કરવાનું છે, બસ બહુ થઈ ગયું. ત્યાંથી બહાર નીકળી જાય ભગવદ ગીતામાંથી. 9મા અધ્યાય સુધી પહોંચે તો માત્ર વિરલાઓ હોય છે. એટલા માટે આને રાજગુહ્યમ કીધું છે. આ જ્ઞાન છે પવિત્રમ ઇદમ ઉત્તમમ. આ જ્ઞાન એટલું પવિત્ર છે કે જો કોઈ આ જ્ઞાનને પ્રાપ્ત કરે તો આ જ્ઞાન છે સૂર્ય સમાન છે. બરાબર. જેમ સૂર્ય છે આ ભૌતિક જગતની બધી જ અપવિત્રતાઓને હરી લે છે. બરાબર. બધી જ અપવિત્રતાઓને. કેમ ખબર પડે? એ તો 10 દિવસ સૂર્ય ના નીકળે તો ખબર પડી જાય. જયારે ચોમાસું હોય, વાદળછાયું વાતાવરણ હોય અને ખાલી 2-3 દિવસે જો સૂર્ય ના નીકળે ને આખો દિવસ અંધારા જેવું હોય ને તો માણસો બીમાર પડી જાય તરત. રોગચાળો ફાટી નીકળે, પાણીની અંદર બધા પોરા બનવા માંડે, મચ્છરોનો ત્રાસ વધી જાય, કેટલું બધું થઈ જાય. બરાબર. ખાલી 2-3 દિવસમાં જ. ભગવાનનું આ જ્ઞાન છે સૂર્ય સમાન છે. જેવું કોઈ ભગવદ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત કરે છે એની અંદર રહેલા જે
કામ ક્રોધ લોભના જે પોરા જે છે ને મચ્છરના, એ બધા ઉડવા માંડે છે, બધા બળીને ભસ્મ થઈ જાય છે. એટલે આને પવિત્રમ ઇદમ ઉત્તમમ પ્રત્યક્ષાવગમ ધર્મ્યમ, તમારો જે ઓરિજિનલ ધર્મ શું છે ને એ તમને દેખાડી દે છે, તમને એનો પ્રત્યક્ષ અનુભવ કરાવી દે છે, આત્માનો ઓરિજિનલ ધર્મ. બાકી તો સમાજની અંદર ઘણા બધા પ્રકારના ધર્મ તમે જોવો છો. એક તો હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, આને આપણે ધર્મનું લેબલ આપ્યું છે. બીજા આપણે નાના નાના કેટલાય ધર્મ છે. સાચું બોલવું જોઈએ ધર્મ છે, બરાબર. હિંસા ના કરવી જોઈએ ધર્મ છે, બરાબર. વૃક્ષો વાવવા જોઈએ આપણો ધર્મ છે. ગરીબોને સહાય કરવી જોઈએ આપણો ધર્મ છે. માતા પિતાની સેવા કરવી જોઈએ આપણો ધર્મ છે. આ બધા ધર્મ ઘણા બધા છે, પણ ઓરિજિનલ જે પ્રત્યક્ષાવગમમ ધર્મ્યમ, જે આપણો ખરેખર જે પરો ધર્મ જે છે એ આપણને આ અધ્યાયમાં ભગવાન આપે છે. પરો ધર્મ છે સવે પુંસા પરો ધર્મ યતોર ભક્તિર અધોક્ષ છે. તો આ પ્રત્યક્ષ તમને બતાવે છે ભગવદ્ ગીતા, અને શું સુખમ છે. એવું નથી કે આ બધું કરવામાં બહુ મુશ્કેલી પડે કે બહુ તકલીફ પડે. ભગવાન કે શું સુખમ. જો બીજા બધા યોગમાં મુશ્કેલી પડે ને, હું તમને એમ કહું અષ્ટાંગ યોગની પ્રેક્ટિસ કરવી છે, કાલથી તમે બધા આવો અને આપણે હઠ યોગમાં આગળ વધવું છે. અને હું તમને એમ કહું ભાઈ આપણે હાથ 3 દિવસ ઊંચો રાખવાનો છે. વિક્રમી પ્રભુ, હાથ એક જમણો હાથ 3 દિવસ ઊંચો. આમાં કોઈ નહીં આવે. પ્રભુજી આ થોડું થાય 3 દિવસ આમને આમ હાથ ઊંચો રાખવાનું. હું એમ કહું કે ભાઈ ચાલો બસ બાંધીને આપણે જવું છે હિમાલય, બરાબર ને, અને બરફમાં આપણે બસ પદ્માસન વાળી અને 2 દિવસ તપશ્ચર્યા કરવી છે. કોઈ નહીં આવે આમાંથી. આવશે કોઈ? પ્રભુજી ના થાય. આ સામાન્ય થોડીક ઠંડી પડે તો શરદી થઈ જાય છે, હિંમતતી નથી. તમે હિમાલયની વાત કરો છો, બરાબર. ના થાય. હવે કોઈ એમ, હવે હું એમ કહું કે જ્ઞાન યોગમાં આગળ વધુ, ચાલો આપણે કાશી જઈએ, બનારસ જઈએ અને ત્યાં વેદો વાંચશું, પાણીનું ગ્રામર. તો આમાંથી અડધા તો મને લાગે કે 40-50 વર્ષની બરાબર જે એજ વટાવી ચૂક્યા છે. એ બધા એમ કે પ્રભુજી હવે અત્યારે ગ્રામર ભણીને અમારું કઈ કામ નહીં, અમારો મેળ ના પડે. સંસ્કૃત શીખવું, ગ્રામર ભણવું, વેદો ઉપનિષદો વાંચવા નહીં મેળ પડે અમારો. તમે કરી લો. તો કોઈ ના આવે, બરાબર. તો કર્મયોગમાં તો તકલીફ છે જ, જે આપણે જોઈ છીએ રોજ. તો અષ્ટાંગ યોગ છે સુસુખમ નથી, આઠ યોગ સુસુખમ નથી, જ્ઞાન યોગ સુસુખમ નથી, કર્મયોગ સુસુખમ નથી, પણ ભક્તિ યોગ છે સુસુખમ છે, બરાબર. ભગવાનને ભોગ લગાડવો, એ ભોગ બનાવવામાં આનંદ છે. તો જે માતાજીઓ ઘરે બનાવતા હોય, ઠાકોરજી માટે શીરો બનાવે, 56 પ્રકારના ભોગ હમણાં ગોર પૂર્ણિમાના દિવસે બનશે, બનાવવાનો એક આનંદ છે. બનાવીને ભોગ લગાડવાનો એક આનંદ છે. ભોગ લાગીને પ્રસાદ બને તો પ્રસાદ ખાવાનો એક આનંદ છે. ભગવાન માટે ફૂલની માળા બનાવવાનો આનંદ છે, માળા અર્પણ કરવાનો આનંદ છે, માળા અર્પણ થઈને પ્રસાદ સ્વરૂપે આવે તો સૂંઘવાનો એક આનંદ છે. મંદિર ભગવાનનું સાફ સફાઈ કરવું, બરાબર, મંદિરનું, એમાં એક આનંદ છે. તો શું સુખમ છે. ભક્તિ છે કેવી છે? શું સુખમ, હેપીનેસ છે. એટલે જો હમણાં હું એમ કહું કે ભાઈ ચાલો આપણે બસ બાંધીને જવું છે યાત્રામાં, તો આમાં જ ઘણા બધા આવશે. હમણાં અમે લોકો વૃંદાવન ગયા હતા, અમે લોકો 300 લોકો વૃંદાવન ગયા હતા, બરાબર. હજી જસ્ટ આવ્યા એને 15 દિવસે નથી થયા, બરાબર. તો બીજી યાત્રા પાછી એનાઉન્સ થઈ ગઈ, ભાઈ દ્વારકા સોમનાથ જવું છે. તો પાછા બધા રેડી થઈ ગયા, બરાબર. અમે 150, બરાબર, અમે એવું રાખ્યું હતું કે ભાઈ 150 લોકોને લઈને જશું, બરાબર. તો 150 ક્યારના પેક થઈ ગયા, 200 થઈ ગયા. હજી લોકોની પડાપડી થાય છે, પ્રભુજી હજી એકાદો રૂમ ખાલી હોય તો અમારે આવવું છે. તુલુ લેંગ્વેજ માંથી કે છે અમારે આવું છે. કન્નડ વાળા કે અમારે પ્રભુજી 1-2 રૂમની વ્યવસ્થા કરો. ઇંગ્લિશ વાળા કે 2-3 રૂમ હોય તો હજી અમારે આવવાનું છે. શું કામ? શું સુખમ? એને ખબર છે કે આમાં બહુ આનંદ આવશે. વૈષ્ણવો સાથે જઈને કીર્તન કરીશું, કથા સાંભળીશું, અલગ અલગ જગ્યાએ ભગવાનની જ્યાં જ્યાં લીલા થઈ છે એ લીલા સ્થળીઓના દર્શન કરીશું, સુંદર મજાનો પ્રસાદ મળશે સવાર બપોર સાંજ, બરાબર. ખૂબ આનંદ આવશે. શું સુખમ. ગોમતીજીમાં સ્નાન કરીશું, બરાબર. દ્વારકા જગત મંદિરના દર્શન કરીશું, નાગેશ્વર, બરાબર, મહાદેવના દર્શન કરીશું, શિવલિંગ, 2 જ્યોતિર્લિંગ કવર કરીએ છીએ આપણે. બેટ દ્વારકા જઈશું, શક્ય હશે તો બોટિંગ કરીશું. ખબર છે, બહુ આનંદ આવશે. શું સુખમ. અમે હમણાં વૃંદાવન ગયા હતા, વૃંદાવન પરિક્રમા કરી, અમે બોટિંગ કર્યું, ખૂબ આનંદ આવ્યો. પહેલા જ દિવસે અમે સવારમાં આમને આપણને એમ કોઈ કે 15 કિલોમીટર ચાલવાનું, કોઈ ચાલે? અમે લોકો વૃંદાવન પહોંચીને સીધું પેલા જ 15 કિલોમીટર ચાલીને પેલા વૃંદાવનની પરિક્રમા કરી, 15 કિલોમીટર ચાલીને. બોટિંગ પણ કર્યું, તોય બિલકુલ કહેવાય થાક નહીં. છેલ્લા દિવસે ગોવર્ધન પરિક્રમા 21 કિલોમીટર, અને છતાં પણ જે અમને લઈ ગયા હતા વૃંદાવન ગોવર્ધનની પરિક્રમા કરવા માટે, જે પ્રભુજી આશ્ચર્યચકિત હતા કે આ તમારા ઇસ્કોન મેંગલુરુનું જે કોંગ્રીગેશન, જે ગ્રુપ છે, એ કે હું આટલા ગ્રુપ લઈને હું આવ્યો છું,
મોટા ભાગે એવું થાય કે શરૂઆતના 5-7 કિલોમીટર ભેગા હોય, પછી બધા છૂટા છવાયા હોય, અને છેલ્લે ઉદ્ધવકુંડ પહોંચતા પહોંચતા તો એમાંથી ગણ્યા ગાંઠિયા વધે. પણ તમારું આ ઇસ્કોન મેંગલુરુનું ગ્રુપ છે, પહેલેથી લઈને છેલ્લે સુધી એકત્રિત ભેગું છે. છેલ્લે અમે રાધાકુંડની પરિક્રમા કરી ત્યારે જોરદાર કીર્તન કરતા કરતા રાધાકુંડની પ્રદક્ષિણા અમે કરી, અને બધા જ 21 કિલોમીટર ચાલ્યા પછી બધા ત્યાં ડાન્સ કરતા હતા. બરાબર ને? ઇઝ ઇટ પોસિબલ? 21 કિલોમીટર કન્ટિન્યુ ચાલી અને છેલ્લે બધા પગ પકડીને બેસી જવા જોઈએ, એની જગ્યાએ બધા નૃત્ય કરે છે. અને એવું નહીં ખાલી નાની ઉંમરના, બધા મોટી ઉંમરના વડીલો પણ, કોઈ એમ નથી કહેતા અમે થાકી ગયા છે. શું સુખમ. બરાબર, ભગવાન કહે છે. અને કર્તુમ અવ્યયમ, એક વખત આ કરશો અવ્યયમ, કોઈ દિવસ આનો નાશ નહીં થાય. ભગવાન કહે છે ફરીથી, બાકી ગમે એટલું જ્ઞાન લઈ લો, બધું આઈનું આયા છે. ભગવાન કે બરાબર, એટલા માટે આ અવ્યયમ કીધું છે. એટલા માટે આને રાજવિદ્યા કીધું છે કે બાકી બધા જે જ્ઞાન, જે નોલેજ છે, એની અંદર અપડેટ આવે છે વારંવાર. આજે હું ડોક્ટર છું તો હું 2008માં પાસ આઉટ થઈને નીકળો, અને અમારા સિલેબસમાં જે હતું, આજે સિલેબસ અપડેટ થઈ ગયો છે. અમે જે ઓપરેશનો ભણ્યા છે એ ઓપરેશનમાં આજે અપડેટ આવી ગયું છે. નવી નવી ટેકનોલોજી, લેસર આવી ગયું, લેસર પછી અત્યારે તો રોબોટિક સર્જરી આવી ગઈ છે. અપડેટ. હવે અપડેટ આવું એનો મતલબ શું થયો? તો કે પેલા વાળામાં કઈક ખામી છે, અમે એના કરતા બેટર આપીએ છીએ. આ જ થાય ને. તમારી પાસે મોબાઈલ હશે તો મોબાઈલમાં થોડા સમય અપડેટ આવશે કે ભાઈ અપડેટ કરાવો સિસ્ટમ. કેમ? તો કે પેલામાં બગ હતા. બગ એટલે ખામી. બરાબર, ખામી દૂર કરવા માટે અમે પ્રયત્નશીલ છીએ. તો વારંવાર એ ખામી દૂર કરવા માટે લોકો પ્રયત્નશીલ હોય છે. ભૌતિક જગતનું આ જ્ઞાન છે જે હંમેશા ખામીથી ભરેલું છે, એટલે એને રાજવિદ્યા નથી કહેવાયું. પણ ભગવદ્ ગીતામાં એવું નથી થયું કે 700 શ્લોક છે તો ચાલો 5 હવે કામ કરે એવા નથી. તો કળિયુગમાં 695 શ્લોકની ભગવદ્ ગીતા બહાર પાડીએ કે ભાઈ 700 શ્લોક છે તો એમાં બીજા 5 ઉમેરવા પડશે, 705 કરીએ. ના, 700 શ્લોક ત્યારે બરાબર એ જ રીતના એપ્લિકેબલ હતા અર્જુન સમય, આજથી 5000 વર્ષ પહેલા, અને આજે એ 700 શ્લોક એઝ ઇટ ઇઝ એ જ રીતના એપ્લિકેબલ છે. એટલા માટે આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે, ગીતા નોલેજ જે છે, એ શિક્ષણનો રાજા છે. બરાબર, ભગવાન એ સમજાવી રહ્યા છે. પણ હવે ભગવાન કહે છે કે જેને શ્રદ્ધા જ ના હોય, ભગવાન જ્ઞાનનો આટલો બધો મહિમા સમજાવે છે કે જ્ઞાનનો રાજા છે, પણ જે લોકોને શ્રદ્ધા નથી ભગવાનના જ્ઞાનમાં, અશ્રદ્ધા ના, હા, ભગવાન કહે છે શ્રદ્ધાનું બહુ મહત્વ છે. આપણે ડિટેલમાં જોઈ ગયા છે, તમને લોકોને યાદ હશે. 9 તબક્કા છે. શ્રદ્ધા હોય તો શું થાય? શ્રદ્ધા હોય તો શું થાય? બીજું પગથિયું બોલો. સાધુ સંગ. બોલો, યાદ છે કે નથી યાદ? બીજા અધ્યાયમાં ભણ્યા હતા. બીજામાં ને કયા અધ્યાયમાં આવ્યું હતું? 9 જે સ્ટેપ છે ભક્તિના. મારો અવાજ આવે છે કે નથી આવતો? તતો શ્રદ્ધા, સાધુ સંગ. અનર્થ નિવૃત્તિ. હા, બરાબર. શ્રદ્ધા હોય તો સાધુ સંગ થાય, સાધુ સંગ થાય તો ભજન ક્રિયા થાય, અને ભજન ક્રિયા હોય તો અનર્થની નિવૃત્તિ હોય. શ્રદ્ધા છે, પાયો છે. શ્રદ્ધા જ નથી, કૃષ્ણમાં તમને વિશ્વાસ જ નથી, તમે કૃષ્ણને સિરિયસલી ક્યાંથી લેવાના છો? બરાબર, તો તમે જ્ઞાનને એક્સપ્લોર થોડા કરવાના છો. જે વસ્તુમાં, જે વ્યક્તિમાં તમને શ્રદ્ધા નથી, તો એ વ્યક્તિ દ્વારા બોલાયેલા વચનોને તમે સિરિયસલી કેવી રીતના લેશો? બરાબર ને? તમને વ્યક્તિ ઉપર વિશ્વાસ હોય તો એનું બોલેલું વચન ઉપર તમે વિચારશો, એક્સપ્લોર કરશો, એને ડિટેલમાં જાણશો. તો ભગવાન કે જેને શ્રદ્ધા જ નથી, બરાબર, જેને શ્રદ્ધા નથી, તો ભગવાન કે બરાબર એ મને પ્રાપ્ત નથી કરી શકતો. અપ્રાપ્ય મામ, એ મને કોઈ દિવસ નહીં પ્રાપ્ત કરી શકે. તો ભગવાનને પ્રાપ્ત ના કરવા એનો મતલબ એવો, ભગવાન કે છે મૃત્યુ સંસારો વર્તમાની. ભગવાનને પ્રાપ્ત ના કરવા એટલે ભગવત ધામ ના જવું, અને ભગવત ધામ ના જવું મતલબ ભૌતિક જગતમાં રહેવું. ભૌતિક જગતમાં રહેવું મતલબ ઉપરથી નીચે 84 લાખ યોનિઓમાં સતત ફરવું. મોક્ષ ક્યારે પ્રાપ્ત થઈ શકે નહીં કૃષ્ણ વગર. મુક્તિ દદાતી ઇતિ મુકુંદ. એટલે ભગવાન કહે છે કે શ્રદ્ધા નથી તો પછી મને કોઈ દી પ્રાપ્ત નહીં કરી શકો. અશ્રદ્ધાના, હા, આજે આપણને શ્રદ્ધા બતાવવામાં શરમ આવે છે. આજે આપણે માળા કરતા હોય અને ઘરમાં કોઈક મહેમાન આવી જાય તો આપણે માળાની આપણી જે બીડબેગ છે આમ છુપાવી દે. શું કરો? કાંઈ નહીં, આમ મૂકી દઈએ. આપણને બીડબેગ બતાવતા શરમ આવે છે લોકોને. આપણને બસમાં જતા, બસમાં બેઠા, ટ્રેનમાં બેઠા કે સમાજની વચ્ચે બેસીને આપણને માળા કરતા શરમ આવે છે, પણ એ લોકોને સમાજની વચ્ચે બેસીને માવો ચોરવામાં શરમ નથી આવતી બધાની વચ્ચે.
એ લોકોને તમાકુ ચોરવામાં શરમ નહીં આવે, બરાબર, બધાની વચ્ચે તમાકુ ખાશે, એને શરમ નહીં આવે. માવા ખાશે, તમાકુ. કેટલાય એવા લોકો છે કે જે આલ્કોહોલ લઈને, ડ્રિંક લઈને મોઢા ગંધાતા હોય તો તમારી વચ્ચે આવીને બેસશે, એને શરમ નહીં આવે. દારૂ પીને તમારી વચ્ચે બેસતા સો કોલ્ડ સમાજ, બરાબર ને, એ લોકોને શરમ નહીં આવે. પણ તમને ને મને તિલક કરીને જાતા શરમ આવશે. તમને ને મને હાથમાં ગળામાં માળા પહેરીને જાતા શરમ આવશે. તમને ને મને ધોતી પહેરીને જાતા શરમ આવશે. પણ લોકોને ફાટેલા કપડા પહેરવામાં શરમ નહીં આવે. અડધું અંગ દેખાતું હોય છે, બરાબર, આપણને જોઈને આપણને શરમ આવી જાય, પણ પહેરવા વાળાને શરમ ના આવે. એવા કપડા પહેરીને લોકોને સમાજની વચ્ચે બેસવામાં, નીકળવામાં શરમ નહીં આવે, પણ આપણને ધોતી પહેરવામાં શરમ આવશે. આપણે નહીં કરીએ તો આપણા બાળકો તો ક્યાંથી કરવાના છે? તમે હું શ્રદ્ધા નહીં બતાવ્યો. જો હું દેખાડો કરવાની વાત નથી, બરાબર, દેખાડો કરવાની વાત નથી. આર્મીમાં હોય તો આર્મીનો યુનિફોર્મ પહેરવો જોઈએ, પોલીસમાં હોય તો પોલીસનો યુનિફોર્મ પહેરવો જોઈએ. તો આપણો યુનિફોર્મ છે, આપણો પટ્ટો છે. આ જે કંઠીમાળા છે એ પટ્ટો છે. જયારે નગરપાલિકાની ઓલી જે આવે ને, બરાબર, કૂતરા ને પકડવા માટે, બરાબર, તો ગામમાં જેટલા રખડતા કૂતરા હોય ને એ બધાને ચીપિયાથી પકડીને ઓલા પિંજરામાં નાખીને લઈ જાય. પણ કોઈ મકાન હોય એની બહાર એક કૂતરો ઉભો હોય જેના ગળામાં પટ્ટો હોય, બરાબર, તો એ જોઈ લે કાં તો પાળતું, બરાબર, પાલતું કૂતરો છે, પેટ છે, એને નહીં ઉપાડે કોઈ દી. તમે જોયું કોઈ દી કોઈ પેટ ને ઉપાડી ગયું, પાળતું કૂતરાને, કે જેને કહેવાય ગળામાં પટ્ટો છે, ચેન બાંધેલી છે, અને ભલે એ જાપે ઉભો છે અને બાજુમાં એક રખડતું કૂતરું જાપે ઉભું છે, ઓલાને ઉપાડીને નાખી દેશે. તો આ પટ્ટો છે, આ પટ્ટો છે. અમે પાલતું છીએ. અમે અનાથ નથી, અમે સનાથ છીએ. અમારા નાથ છે, અમારા નાથ કૃષ્ણ છે, અમારા નાથ રામ છે, વિષ્ણુ છે, બરાબર. તો ત્યારે યમદૂત આવશે ને ત્યારે પટ્ટો જોઈ લે છે કે ના પટ્ટો છે. જેના ગળામાં પટ્ટો નથી એને ચીપિયામાં નાખીને યમપાસ ફેંકીને ઉપાડીને નાખવાને. સિમ્પલ લખ્યું છે, હું તમને અલગ રીતના સમજાવું છું. બાકી આના જ વસ્તુ લખી છે. જેના ગળામાં કંઠી નથી, બરાબર, જેના ભાલ પ્રદેશ ઉપર તિલક નથી, જે વિષ્ણુનો ભક્ત નથી, એને જ યમપાસ દ્વારા બાંધવામાં આવે છે, યમદૂતો દ્વારા. લખેલું છે ગરુડ પુરાણની અંદર. શ્રદ્ધા બહુ મહત્વની વસ્તુ છે. આપણે નહીં બતાવીએ, આપણા બાળકો કેવી રીતના ફોલો કરશે? તમે હું ભગવદ્ ગીતા નહીં વાંચીએ, તિલક નહીં કરીએ, કેવી રીતના આપણી બાળકને શરમ આવશે? તમે હું શિખા નહીં રાખીએ તો આપણું બાળકને તો બહુ શરમ આવશે શિખા રાખવામાં. કેવી રીતના રાખશે એ શિખા? કેમ તિલક કરશે? બરાબર, તમે હું કરશું તો આપણું બાળક કરશે. બાળકને ગમે એટલું કેશો આમ કરવું જોઈએ, નહીં કરે. તમે શું કરો છો જોઈન કરશે ઓટોમેટિક, બરાબર. એટલા માટે શો ઓફ કરવાની વાત નથી, પણ આપણો પ્રેમ આપણા સ્વામી પ્રત્યેનો બતાવવો જોઈએ. આ કેટલાય મારા માતાજીઓ છે એ સેથો પૂરે છે ને, એ શો ઓફ કરે છે. સેથો પૂરીને ગામને બતાવવાનો છે સેથો નહીં, પ્રેમ છે. મંગળસૂત્ર પહેરે છે ગામને બતાવવા માટે નહીં, પ્રેમ છે, પતિ પ્રત્યેનો પ્રેમ છે, એનો સિમ્બોલ છે. તો આપણો આ મંગળસૂત્ર છે, આ આપણા પતિ છે કૃષ્ણ, એનું આ મંગળસૂત્ર છે, આ એનો સેથો છે. કેમ ના પૂરવો જોઈએ? આપણે કરવું જોઈએ, શ્રદ્ધા બતાવવી જોઈએ. આપણે બતાવશું તો આપણા બાળકો બતાવશે, નહીં તો નહીં બતાવે. હનુમાનજી મહારાજ એકવાર માતા સીતાજીને પૂછે છે કે માતા આ લાલ લીટી આ તમે વચ્ચે કરો છો શું છે? તો કે હું રામચંદ્રજીને પ્રેમ કરું છું ને, તો એ હું દર્શાવું છું. તો હનુમાનજી કે એવું કે નાની એવી લાલ લીટી કરવાથી આપણે એવું કે પ્રેમ દર્શાવીએ છીએ? તો કે હા. તો કે હું તો રામચંદ્રજીને કેટલો બધો પ્રેમ કરું છું, મારી તો એક લાલ લીટી મારું પૂરું નહીં થાય, બરાબર. પોતાના રૂમમાં જઈને આખા શરીરે સિંદૂર ચોપડી દે છે, આખા શરીરે. ભરી સભામાં આવે છે, બધા ખડખડાટ હસે છે. રામચંદ્રજી પૂછે છે આ શું છે? હનુમાનજી મહારાજ, બરાબર, હનુમાનજી મહારાજ એક્સપ્લેનેશન આપે છે, પ્રભુ હું તમને કેટલો પ્રેમ કરું છું, મારું થોડું લાલ લીટીથી બરાબર પૂરું થવાનું છે, બરાબર. તો આ છે શ્રદ્ધા બતાવી જો. હનુમાનજી મહારાજ પાસેથી આપણે શીખવું જોઈએ કે આપણે આપણા સ્વામી પ્રત્યેનો પ્રેમ દેખાડવો જોઈએ. અને ખાલી તિલક છે ને તમારો, ઈ જોઈને સામેવાળી વ્યક્તિના મન પટલ ઉપર કૃષ્ણ પ્રગટ થાય છે. ખબર તમને? તમે લોકો ક્યારેક વૃંદાવન જાજો, બરાબર, તમે જો તિલક તમે લોકો યાત્રા કરતા હશો, ગમે ત્યાં યાત્રા કરતા હશો ને, હાથમાં બે તિલક હશે. કોઈ કેટલાય વ્યક્તિ તમને આખા દિવસમાં એવું મળશે જે તમને જય શ્રી કૃષ્ણ કહેશે, હરે કૃષ્ણ કહેશે, સામેથી તમને કહેશે હરે કૃષ્ણ, બરાબર, ખબર પડી જશે. તો આ પણ એક પ્રચારનો જ ભાગ થઈ ગયો. એના જીવ ઉપર કૃષ્ણ આવી ગયા ખાલી તમારા તિલકના કારણે. એનો ઉદ્ધાર થશે, આપણો ઉદ્ધાર થશે. એટલે શ્રદ્ધા બેઝિક વસ્તુ છે, નહીં બતાવીએ તો પૂરું થઈ ગયું ને. ભગવાન આગળ કહે છે કે શું કામ ભગવાન ને આપણે આટલો પ્રેમ કરીએ? કારણ કે ભગવાન જ અલ્ટિમેટલી આ જગત
નું નિર્માણ કરતા છે. અહમ સર્વસ્ય પ્રભવો. આ સમગ્ર જગત છે એ ભગવાન દ્વારા નિર્મિત થયું છે. પણ ભગવાન આ એમ કે છે કે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. બધા જીવો મારામાં છે, હું તેમનામાં નથી. બરાબર. ભગવાન આ અચિંત્ય ભેદાભેદ કે છે. હું છું પણ ખરો અને નથી. કેવી રીતના સમજી શકાય? તો કે અનંત કોટી બ્રહ્માંડમાં ભગવાન છે, પણ એની શક્તિ થકી, એની શક્તિઓ દ્વારા. ભગવાન પર્સનલી જે છે ગોલોક વૃંદાવન ધામમાં હંમેશા રહે છે. એવું નથી કે ભગવાન અહીંયા આવ્યા અને પોતાની શક્તિમાં વિસ્તારિત થઈ ગયા તો ભગવાનનું ઓરિજિનલ કોઈ સ્વરૂપ જ નથી. આ માયાવાદીનો સિદ્ધાંત છે. માયાવાદીનો. જેમ ઓલો મોતીચૂરના લાડુ હોય એમાંથી એક એક દાણો તમે છૂટો પાડી નાખો, છેલ્લે લાડુ ન વધે. એટલે માયાવાદીઓ એવું કે છે કે ભગવાને આનંદ કોટી બ્રહ્માંડનું નિર્માણ કર્યું, પોતાની શક્તિમાં એને વિભાજિત કર્યું, તો ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ જ નહીં હોય. ભગવાન કે મારું ઓરિજિનલ સ્વરૂપ છે. બરાબર. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. બ્રહ્માજી કે છે કે એનો સતચિદ આનંદ સ્વરૂપ છે, રૂપ છે. બરાબર. એટલે ભગવાન કે છે મારા અવ્યક્ત રૂપમાં તમે બધા વ્યાપ્ત છો, તમે બધા જ મારામાં છો, કારણ કે આ ભગવાનની જ શક્તિ છે. મેં તમને આની પહેલા કીધું કે ભગવાનને યાદ કરવાની, ભગવાનને ભૂલવા અઘરા છે. તમારી આસપાસ બધી જગ્યાએ ભગવાનની શક્તિ છે. જે કંઈ પણ જોવો છો, તમે શ્વાસ લ્યો છો તો ઓક્સિજન ભગવાન દ્વારા બનાવેલો છે. આપણે બોલીએ છીએ તો એ બોલવું ભગવાનની શક્તિ દ્વારા. આ શરીરની અંદર ચેતના છે તો ભગવાન દ્વારા છે ને. બરાબર. હું બોલું છું ને તમે સાંભળી શકો છો તો આકાશમાં શબ્દ નામની શક્તિ, જેથી તમે સાંભળી શકો છો. મારું સામર્થ્ય, મારું જ્ઞાન, ભગવાન કહે છે જ્ઞાન હું આપું છું. દદામી બુદ્ધિ યોગમ. મારી બુદ્ધિ, આપણે કઈ થોડી ઘણી ભગવદ ગીતા સમજીએ તો ભગવાનની કૃપાના કારણે. એટલે ભગવાન કહે છે મારા અવ્યક્ત રૂપમાં તમે બધા જ મારી અંદર છો. આપણી આસપાસ બધી જગ્યાએ ભગવાન છે, જો આપણે જોઈ શકીએ તો. બરાબર. ભગવાન એની શક્તિ સ્વરૂપે છે. એટલે આ વિધાનને સમજવા માટે સ્વયં ભગવાન જયારે આવ્યા તો ભગવાને જયારે માટી ખાવાની લીલા કરી તો ભગવાને બતાવ્યું યશોદા માતાને. યશોદા માતાજી કે મોઢું ખોલ, માટી ખાધી છે, મોઢું ખોલ. કાના કૃષ્ણ ભગવાને માથું બરાબર મોઢું ખોલ્યું. બરાબર. તો યશોદા માતાને અનંત કોટી બ્રહ્માંડના દર્શન કરાવે છે. તો ખાલી કહેવાથી થોડું ચાલશે. કળિયુગના જીવો છે, પ્રેક્ટિકલ કરીને બતાવો કે અનંત કોટી બ્રહ્માંડ તમારામાં છે. તો ભગવાન કે બતાવી દો, મારા માટે શું મોટી વાત છે. એટલા માટે ભગવાને લીલા કરી છે. ભગવદ ગીતાના આ શ્લોકમાં ભગવાન એમ કીધું ને કે બધા જીવો મારામાં છે. તો ભગવાન જયારે આવ્યા તો ભગવાને બતાવી પણ દીધું કે હા, અનંત કોટી બ્રહ્માંડો જે છે ને મારામાં છે. બરાબર. તો આટલું બધું ભગવાને કર્યું છે તો ભગવાન એની અંડરમાં? તો કે નહીં. ભગવાન કે છે મયા અધ્યક્ષેણ પ્રકૃતિ. આ જે પ્રકૃતિ, જે મારી શક્તિ જે છે ને એ આ બધું કરે છે. હમણાં મેં તમને કીધું ને કે ભગવાન આપણી આજુબાજુમાં છે, પણ એની શક્તિ. શક્તિ કઈ? પ્રકૃતિ. ભગવાનની એક શક્તિ છે મહામાયા, જેને મહામાયા તરીકે ઓળખવામાં આવે છે, જેને માયા દેવી તરીકે ઓળખવામાં આવે છે, જેને ભૌતિક પ્રકૃતિ તરીકે ઓળખવામાં આવે છે. તો આ જે પ્રકૃતિ જે છે એની દેખરેખ હેઠળ આ બધું થાય છે. બરાબર. અને બધા જ ચર અને અચર જીવો એમાંથી ઉત્પન્ન થાય છે. શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનાશ થાય છે. તો ભગવાન બધે જ છે અને છતાં પણ ભગવાન ગોલોક ધામમાં છે. બરાબર. કઈ રીતના હજી આને આપણે સમજવું હોય તો સમજી શકાય. જેમ કે બરાબર રિલાયન્સ કંપની હોય, બરાબર, તેની ઓફિસ અલગ અલગ દેશોની અંદર બધી જગ્યાએ રિલાયન્સની ઓફિસ હોય. રિલાયન્સની ઓફિસમાં જાવ તો ત્યાં એના સીઈઓ, એના અધિકારીઓ બધી જગ્યાએ મળશે. પણ એ કોને રિપ્રેઝન્ટ કરે છે? કોની અંડરમાં એ કામ કરે છે? અલ્ટિમેટલી મુકેશભાઈ અંબાણીમાં. બરાબર. અલ્ટિમેટલી ગાઈડન્સ ક્યાંથી મળે છે એને બધું કરવાનું? એની સેલરી થી લઈને બધું ક્યાંથી થઈ રહ્યું છે? બરાબર ને. સુપ્રીમો રિલાયન્સના કોણ? મુકેશભાઈ અંબાણી. ત્યાંથી. એટલે આમ જોઈ તો બધી જગ્યાએ મુકેશભાઈ અંબાણી છે, બધી જ ઓફિસમાં. કારણ કે બધા એના જ રિપ્રેઝેન્ટેટિવ છે. મુકેશભાઈએ જે ગાઈડન્સ આપ્યું છે એ જ પ્રમાણે કાર્ય કરવાના છે. એટલા જ નિર્ણયો એ લઈ શકવાના છે. એનાથી વધારે ઉપરવટ જઈને એક પણ નિર્ણય લઈ શકવાના નથી. એટલે આમ જોઈ તો મુકેશભાઈ ત્યાં અવેલેબલ છે અને નથી પણ ખરા. મુકેશભાઈ ની ઘરે છે, બરાબર, મુંબઈના, બરાબર, એના જે બંગલામાં ત્યાં એના બાળકો સાથે આનંદ કરી રહ્યા છે. એટલે સેમ વે ભગવાન અનંત કોટી બ્રહ્માંડમાં છે એના શક્તિ સ્વરૂપે, દેવી દેવતાઓ સ્વરૂપે. બરાબર. દેવી દેવતાઓ એના જે એમની જે શક્તિ, ભગવાન શક્તિ આવેશ કરવા છે એ સ્વરૂપે. પણ ભગવાન પોતાના ગોલોક ધામમાં પણ છે. બરાબર. ભગવાન એના પાર્ષદો સાથે નિત્ય લીલા પણ કરી રહ્યા છે. બરાબર. ભગવાન કહે છે કે આ ભૌતિક જે પ્રકૃતિ છે મારી અંડરમાં આવે છે. આ આપણને ગઈકાલે ભગવાને 7મા અધ્યાયમાં કીધું હતું ને, દેવીએ શામ ગુણમયી મમ માયા દૂરે તયા. મારી માયા છે. ભગવાને ફરીથી રિપીટ કર્યું કે હા, મયા અધ્યક્ષેણ પ્રકૃતિ. જે પ્રકૃતિ છે મારી અંડરમાં કામ કરે, એના શાસન હેઠળ જ
આ જગતનું સર્જન અને વિનાશ થાય છે. બરાબર. તો અનંત કોટી ગેલેક્સીઓ અને આવા બ્રહ્માંડો વારંવાર સર્જન થાય અને નાશ થાય છે. ભગવાન કે મારે કઈ પર્સનલી એમાં ઇન્વોલ્વ થવાની જરૂર નથી. રાજકોટની અંદર એક રિલાયન્સ મોલ હોય અને રિલાયન્સ મોલ ની અંદર બરાબર બ્રેડના પેકેટ પૂરા થઈ ગયા હોય તો કઈ મુકેશભાઈને ત્યાં રિલાયન્સ મોલમાં બ્રેડના પેકેટ પૂરા ન કરવા જવાનું. ભાઈ રાજકોટના રિલાયન્સ મોલમાં બ્રેડ પૂરી થઈ ગઈ છે તો હાલો હું ટેમ્પો લઈને જાઉં બ્રેડ ત્યાં નાખી આવું. બરાબર કે ભાઈ ત્યાં કપડા પૂરા થઈ ગયા છે હું નાખી આવું. એને કરવાની જરૂર નથી. બરાબર. એ બધું થાય છે બરાબર મુકેશભાઈની દેખરેખ હેઠળ જ થાય છે, એના મેનેજમેન્ટ હેઠળ જ બધું થાય છે, પણ એને પોતાને કરવાની કઈ જરૂર પડતી નથી. એમ અનંત કોટી બ્રહ્માંડના સ્વામી પોતાના ધામમાં ગોલોક ધામમાં બેઠા છે અને બધા જ ગ્રહ મંડળોમાં એ કાર્ય થાય છે ભગવાનની દેખરેખ હેઠળ. બરાબર. તો ભગવાન અહીંયા આવે છે આ જગતની અંદર તો ઘણા બધા ભગવાન આટલું ક્લિયરલી કહે છે. ઘણા બધાને એમ થાય કે ભગવાન અહીંયા આવે છે અને ઈ માયામાં પડી જાય છે અને એને બંધન થાય છે પાપ અને પુણ્યનું. એટલે ભગવાન આગળના શ્લોકમાં એમ કહે છે કે આ જગતનું નિર્માણ કરું છું અને એમાં પાછો હું કૃષ્ણ તરીકે અવતરું છું. તો એનો મતલબ એવો તમે નહીં માનતા કે હું અહીંયા આવું છું તો હું મનુષ્ય બનીને આવું છું. ઘણા બધા આ શ્લોકને ઊંધી રીતના સમજાવે છે. જો અહીં લખ્યું છે કૃષ્ણએ અવજાનંતી મા મુઢા માનુષીમ તનુમાશ્રિત કે હું મનુષ્ય શરીરમાં હું આવું છું. ખરા અર્થમાં આચાર્ય સમજાવે છે કે અહીંયા મનુષ્યમ નથી લખેલું, અહીંયા માનુષીમ લખેલું છે. માનુષીમ એટલે મનુષ્ય જેવું, મનુષ્ય નહીં, મનુષ્ય જેવું, મનુષ્ય જેવું તમને લાગે. એટલે રામ અને કૃષ્ણ આપણી વચ્ચે આ જગતમાં આવ્યા તો ઘણા બધાને એવું લાગ્યું કે આ તો સામાન્ય મનુષ્ય છે. બરાબર. રામ અને કૃષ્ણ ઠીક છે, હવે ભગવાન નથી. ભગવાને ગિરી ગોવર્ધન લીલા જયારે કરીને ગોવર્ધન મહારાજને ઉપાડ્યા ને તો મથુરા સુધી વાત પહોંચી હતી, હસ્તિનાપુરમાં એ વાત પહોંચી હતી. બરાબર. તો બધાએ એવું વિચાર્યું કે ભાઈ ઠીક છે દેવી દેવતાઓની ઉપાસના કઈક કરી હશે અને કૃષ્ણએ અને એની કઈક સિદ્ધિ મળી ગઈ હશે એટલે એને ગોવર્ધન ઉપાડ્યો છે. બરાબર. પછી એને થોડી તપશ્ચર્યા ને એવી સિદ્ધિ પ્રાપ્ત કરી હશે. એટલે ભગવાન કે મૂર્ખ છો તમે. અવજાનંતી મા મૂઢા. મૂઢા એટલે મૂર્ખ. અને અમારા આચાર્ય પ્રભુપાદ આનું શું ટ્રાન્સલેટ કરે છે મૂઢાનું? રાસ્કલ. પ્રભુપાદ કે છે રાસ્કલ છે. બરાબર. જે એવું માને છે કે જે કૃષ્ણ જે છે એ સામાન્ય માણસ છે, એ કોઈ ભગવાન નથી. અહીંયા આવ્યા અને પોતે માયામાં પડી ગયા. અરે કૃષ્ણને ભાઈ એને કેટલી તકલીફ પડી, કરેલા કર્મના બદલા તો ભગવાનને દેવા પડે છે. કેટલા મોટા મોટા ભજનિકોએ આવા ભજન ગાયા છે. બરાબર કે કરેલા કર્મના બદલા તો ભગવાનને દેવા પડે, રામને દેવા પડે ને કૃષ્ણને દેવા પડે. અરે ભગવાન કે છે અવજાનંતી મામ મૂઢા, તમે મૂર્ખ છો કે તમે જાણતા જ નથી કે હું માનુષ્યમ તનુ આશ્રિત, કે હું મનુષ્ય સ્વરૂપે, તમને એવું લાગે કે હું મનુષ્ય બનીને આવ્યો છું. ખરેખર ભગવાન કે હું મનુષ્ય સ્વરૂપે નથી આવતો. એટલે તુલસીદાસજી રામચરિતમાનસમાં શબ્દ વાપરે છે કપટ મનુષ્ય, કે તમને એવું લાગે કે મનુષ્ય છે, મનુષ્ય નથી. અને સેમ વસ્તુ મહાભારતમાં ભીષ્મદેવ યુધિષ્ઠિર ને 5 પાંડવોને સંબોધીને કહે છે કે તમારી બાજુમાં કૃષ્ણ ઉભા ને તમને એવું લાગતું હશે કે આ તમે તમારા ફઈના દીકરા થાય છે, તમારા મામાના દીકરા થાય છે. કૃષ્ણ મામાના દીકરા થતા હતા ને, મામા ફૂઈના ભાઈઓ હતા યુધિષ્ઠિર મહારાજ ને 5 પાંડવો ને કૃષ્ણ. તો ભીષ્મદેવ કે છે કે તમને એવું લાગે કૃષ્ણ બાજુમાં ઉભા છે તમે બે મામા ફૂઈના ભાઈ છો, તમારી બહુ ભૂલ છે. કારણ કે એ અનંત કોટી બ્રહ્માંડના સ્વામી ઈ જ નારાયણ છે. બરાબર. આપણને એવું લાગે કે માણસ બનીને આપણી વચ્ચે ઉભા છે. હકીકતે માનુષિમ તનુમાશ્રિત, એને આપણને એવું લાગે આપણી વચ્ચે રહી અને આપણને ગાઈડ કરવા છે ને એટલે આપણા જેવા એ લાગી રહ્યા છે. હકીકતે એ આપણા જેવા નથી. એ અનંત કોટી બ્રહ્માંડના સ્વામી ભગવાન છે. કારણ કે સચરાચર ના સર્વોપરી સ્વામી તરીકે ભગવાન કહે છે ને પરમ ભાવમ અજાનંતો, તમે મારો પરમ ભાવ જ નથી જાણતા ને. ભગવાન કહે છે તમે મારો પરમ ભાવ જાણો. ભગવાનનો પરમ ભાવ શું છે? જન્મ કર્મ ચમે દિવ્યમ. ભગવાનનો જન્મ આપણા જેવો જન્મ નથી. 4થા અધ્યાયના 9મા શ્લોકમાં આપણે ભણી ગયા છીએ. ભગવાનના કર્મ આપણા જેવા કર્મ નથી. સમજ્યા? આપણાથી પાણીનો એક ગ્લાસ છે ને એ 1 કલાક સુધી આમ ઉપર આપણેથી ઉપડે નહીં. 1 કલાક બરાબર પાણીનો ગ્લાસ ભરીને રાખો કલાકે, નહીં રાખી શકો તમે. ભગવાન 7 દિવસ ને 7 રાત્રિ ડાબા હાથની ટટલી આંગળી ઉપર ગોવર્ધન મહારાજને ધારણ કરી શકે છે. ભગવાન આપણા જેવા નથી. એટલે ભગવાન કે છે તમને એવું લાગે તો ઘણા બધા મૂર્ખાઓ એવું માનતા હોય છે. બરાબર. ભગવાન જયારે અહીંયા આવ્યા તો કેટલા હતા ને, બરાબર ને, શિશુપાલની મેં હમણાં વાત કરી હતી, દુર્યોધન, શકુની, ધૃતરાષ્ટ્ર,
આ બધા એવું માનતા હતા કે કૃષ્ણ છે એ તો ઠીક છે, સામાન્ય એક રાજા છે કે સામાન્ય એક પુરુષ છે કે બહુમાં બહુ તો એક યોગેશ્વર છે. ઘણા લોકો ખાલી કૃષ્ણને એક યોગેશ્વર જ માને છે, યોગેશ્વર તરીકે ઘણા પૂજે છે એને. બરાબર, ભગવાન ખાલી યોગેશ્વર નથી. બરાબર, ભગવાન પૂર્ણ પુરુષોત્તમ અનંત કોટી બ્રહ્માંડના સ્વામી છે. બરાબર, તો ભગવાન કહે છે કે જો કોઈ આવું મને બરાબર માનતા હોય, બરાબર, કે હું સામાન્ય માણસ થઈને અહીંયા આવ્યો અને હું માયામાં પડી ગયો અને હું ભગવાન નથી, તો ભગવાન અત્યારની જે મોડર્ન સિવિલાઇઝેશન છે, બરાબર, એને કમ્પ્લીટલી એન્ટી આ શ્લોક આપે છે કે તમે ગમે એટલી મોઘ આશા, તમારા બધા જ આશા, બરાબર, તમારા બધા જ મનોરથ, મોઘ, મોઘ એટલે શું? એક શબ્દ છે અમોઘ. અમોઘ એટલે જેનો ક્યારે નાશ ના થાય, અમોઘ. બરાબર ને, કે જેનો કોઈ પર્યાય નથી બીજો, કે એને કોઈ નાશ ના કરી શકે, અમોઘ. અને બીજું મોઘ એટલે, મોઘ એટલે જેનો નાશ થઈ જાય. બરાબર, એટલે ભગવાન કે છે મોઘ આશા, તમારી બધી આશાઓ અલ્ટિમેટલી નાશ થઈ જશે, પૂરી નહીં થાય. એટલે જો આ ભૌતિક જગતમાં ગમે એટલું મથી લઈ, આશા પૂરી થાય છે? મોઘ કર્માણો, તમારા બધા જ કર્મો, બરાબર, ગમે એટલા પુણ્ય કર્મ પણ કરી લો, અલ્ટિમેટલી મોઘ એટલે વ્યર્થ જશે, ભગવાન કહે છે. અને મોઘ જ્ઞાન, તમે ગમે એટલું જ્ઞાન પ્રાપ્ત કરી લો, વેદો વાંચી લો, ઉપનિષદો વાંચી લો, પુરાણો વાંચી લો, પણ જો તમે કૃષ્ણને નથી માનતા, ભગવાન આગળ કીધું ને કે જે લોકો મને સામાન્ય માણસ માને છે, એવું માને છે કે હું ભગવાન નથી, તો આ રિઝલ્ટ આવવાનું છે. મોઘ આશા, મોઘ કર્માણો, મોઘ જ્ઞાન. ખાલી આટલાથી અટકતું નથી. શું કામ આવું થશે? તો કે રાક્ષસીમ આસુરીમ ચેવ, કારણ કે એનો બેઝ જ રાક્ષસીમ આસુર, એક્સપ્લોઇટ કરવાનો બેઝ છે. એની વૃત્તિ જ છે બીજાને હેરાન કરવા માટેની. શું કામ આવું થયું? તો ભગવાન કહે છે પ્રકૃતિ મોહિની શ્રિતા, આ પ્રકૃતિથી એ મોહિત થઈ ગયા છે. આ ભૌતિક જગતની જે ઝાકળ જમાટ જે છે, બરાબર, જે ગ્લિટર જે છે એનું, એનાથી આકર્ષાઈ ગયા છે. એટલા માટે આવું થયું છે કે ભગવાનને ભગવાન માનતા નથી. અને જે લોકો કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન તરીકે ના સ્વીકારે, તો એ ગમે એટલા કદાચ મોટા સંત હોય, કે ગમે એટલા મોટા સ્વામી હોય, કે ગમે એટલા સારા દેખાતા હોય, પણ ભગવાન કહે છે મોઘ આશા, મોઘ કર્માણો, મોઘ જ્ઞાન, આવી તે પૂરું થઈ ગયું. એનું કોઈ અલ્ટિમેટલી બધું જ એનું વ્યર્થ જવાનું છે. પણ જો કોઈ ભગવાનની ભક્તિ કરશે, હવે એની વાત કરે છે. તો ભગવાન કે મહાત્મા કોને કહેવાય? મહાત્મા નસ્તુ મામ પાર્થ દેવીમ પ્રકૃતિમ આશ્રિતા. મહાત્મા કોને મહાત્મા કહેવાય? તો ભગવાન કે જે દૈવી પ્રકૃતિને આશ્રિત હોય. હવે અહીંયા દૈવી પ્રકૃતિના આપણા વૈષ્ણવાચાર્યો અલગ અલગ ઘણી રીતના સમજાવે છે. એક તો આગળ આવ્યું હતું, બરાબર, દેવી યશામ ગુણમયી મમ માયા દુરતયા, 7મા અધ્યાયમાં. ત્યાં જે દેવી હતું એ મહામાયા શક્તિની વાત હતી, કે જેમાં આપણે બધા બદ્ધ જીવો આવીએ છીએ. અને અહીંયા દેવી જે શબ્દ આવ્યો છે, મહાત્મા નસ્તુ મામ પાર્થ, અહીંયા જે દેવી શબ્દ છે યોગ માયા શક્તિ માટે છે. બરાબર, અને બીજું આચાર્યો ત્યાં સુધી જઈને સમજાવે છે કે અહીંયા જે દેવી પ્રકૃતિમાં આશ્રિત છે, દેવી એટલે શ્રીમતી રાધા રાણીની વાત થાય છે. કે ખરેખર જે મહાત્મા હોય ને, એ શ્રીમતી રાધા રાણીના શરણે હોય છે, એની કૃપાના શરણે. એટલે ઘણા બધા એમ કે ભગવદ્ ગીતામાં રાધા રાણીનું નામ નથી, બરાબર, તો આ જે અહીંયા જે દૈવી શબ્દ છે ને, એ રાધા રાણી માટે છે. આચાર્ય ત્યાં સુધી જઈને સમજાવે છે રાધા રાણીની કૃપા તળે એ બધા બેઠા હોય છે, બરાબર, એને મહાત્મા કહેવાય. તો આ શું કરે? ભજંત્ય અનન્ય મનસો, એ અનન્ય મનથી મારી ભક્તિ કરે છે, મારું ભજન કરે છે, કારણ કે મને જાણે છે, કારણ કે ભૂતાદિમ અવ્યય, હું જ છું. અનંત કોટી બ્રહ્માંડ માં રહેલા બધા જ જીવ, એનો એકમાત્ર હું સ્વામી છું. અને મારો કોઈ નાશ નથી, હું અવિનાશી છું, હું આદિ છું અને હું અવિનાશી છું, જાણે છે. તો આને મહાત્મા કહેવાય. બધાને મહાત્મા ના કહેવાય. ભગવાન મહાત્માની વ્યાખ્યા આપે છે. મહાત્મા કોને કહેવાય? બરાબર, ભજંત્ય, અનન્ય મનથી જે ભગવાનની ભક્તિ કરતું હોય એને મહાત્મા કહેવાય. ભગવાન અહીંયા શુદ્ધ ભક્તની વાત કરે છે. બાજુમાં જે કથા છે, જે પ્રસંગ છે, એ માધવેન્દ્રપુરીનો પ્રસંગ છે. વૃંદાવનના, બરાબર, તળેટીમાં આજે પણ તમે જાઓ, ગિરી ગોવર્ધન ની તળેટીમાં માધવેન્દ્રપુરી બેઠા બેઠા જપ કરતા હતા, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. બરાબર, 1 દિવસ 2 દિવસ 3 દિવસ ભગવાનને પોતાને ચિંતા થાય છે કે આ બાબા કઈ ભિક્ષા માંગવા જતા નથી. 3જા દિવસે સ્વયં ઠાકોરજી પ્રગટ થાય છે ગોપાલ સ્વરૂપે, અને માધવેન્દ્રપુરી તો ધ્યાનમાં, જપમાં, અને ત્યાં ગોપાલ જઈને કહે છે, બાબા, ઓ બાબા,
મહાદેવપુરી આંખ ખોલે છે. તમે કોણ? કે તો કે હું ગોવાળિયો છું, હું રોજ અહીંથી નીકળું છું, હું જોઉં છું કે તમે કઈ જમતા નથી, તમે મધુકરી કરવા માટે પણ જતા નથી. મધુકરી એટલે 5 ઘરે માંગવા જવાનું, જે મળે એ જમી લેવાનું, અને મધુકરી કહેવાય. બરાબર, સન્યાસીઓ મધુકરી કરતા હોય, 5 ઘરથી વધારે ઘરે ના જાય મધુકરીમાં. ઓકે, તો કે તમે જાતા નથી. કે આપણે વૃંદાવનમાં તો ટ્રેન્ડ છે કે બધા સંતો મહંતો આવે, મધુકરી કરે અને શાંતિથી આ જીવન વ્યાપન કરે, ભક્તિ કરે. તમે કેમ મધુકરી નથી કરતા? મહાદેવપુરી કે મારી પાસે એટલો સમય જ નથી પ્રભુ, હું નામમાં એટલો બરાબર બિઝી છું કે સમય નથી. ભગવાન એમના માટે દૂધ લઈને આવ્યા છે. દૂધનું મટકું આપે છે કે આલ્યો, મારી માએ તમારા માટે મોકલાયું છે. મહાદેવપુરી મટકું લે છે, ભગવાનને ભોગ લગાડે છે. જેવું એ દૂધ ગ્રહણ કરે છે, તરત જ ભગવાનની યોગ માયા શક્તિ કામ કરે છે, યોગ નિંદ્રામાં સુઈ જાય છે મહાદેવપુરી. ભગવાન સ્વપ્નમાં આવે છે. મહાદેવપુરી એ હું જ હતો ગોપાલ કે જેને આ ગિરી ગોવર્ધન ધારણ કર્યો હતો. એ હું જ છું કૃષ્ણ, બરાબર, મુરલી મનોહર કે જેને આ ગોવર્ધન ધારણ કર્યો હતો. બરાબર. અને ભગવાન એને સ્વપ્નમાં ગાઈડન્સ આપે છે કે આ ગોવર્ધનની તળેટીમાં મારા શ્રી વિગ્રહ છુપાયેલા છે. બરાબર, એક મારા પૂજારીએ ત્યાં છુપાવેલા છે. કારણ કે પેલાના જમાનામાં જયારે અધર્મી લોકોનું આક્રમણ થતું તો પૂજારી વિગ્રહ છુપાવીને ભાગી જતા. તો કે મારા એક શ્રી વિગ્રહ, વિગ્રહ એટલે જેને આપણે મૂર્તિ તરીકે ઓળખીએ છીએ, એને કહેવાય શ્રી વિગ્રહ, કે છુપાયેલા છે, એને કાઢો, મને બહુ ગરમી થાય છે. મહાદેવપુરીની આંખ ખુલે છે અને પેલા તો ખૂબ રડે છે કે ભગવાન આવ્યા ને હું ઓળખી ના શક્યો. ગામ લોકોને ભેગા કરે છે ને ત્યાં બધી જગ્યાએ શોધખોળ ચાલુ કરે છે. બરાબર. પછી ભગવાનના શ્રી વિગ્રહ એને મળે છે, એને સ્થાપના કરે છે. એ જ આપણા જે ગિરી ગોવર્ધનના બરાબર ટેકરી ઉપર, પર્વત ઉપર પૂજા અર્ચના ને બધું થાય છે. અને થોડા દિવસ પછી ભગવાન પાછા સ્વપ્નમાં આવે છે. મહાદેવપુરી, મારી ગરમી હજી શાંત નથી થતી. તો ભગવાન શું કરું? મલય ચંદન લઈ આવો મારા માટે. ક્યાંથી મળશે ભગવાન? તો કે ઓરિસ્સા જાઓ. બરાબર. હવે ક્યાં વિચાર કરો, વૃંદાવન અને ક્યાં ઓડિશા, જગન્નાથપુરી આગળ છે. બરાબર. ત્યારે તો કઈ ટ્રેન કે પ્લેન તો ચાલતું નહોતું. ચાલતા ચાલતા મહાદેવપુરી નીકળી ગયા, બીજાને સેવા સોંપીને ગોપાલની, શ્રી વિગ્રહની. અને ચાલતા ચાલતા પહોંચ્યા, વચ્ચે ગોપીનાથજીનું મંદિર આવ્યું. ગોપીનાથજીના મંદિરમાં રાતવાસો કરવાનું વિચાર્યું. અને ત્યાં પૂજારી ભગવાનની સેવા કરતા હતા. અલગ અલગ નાના નાના મટકામાં ખીર બનાવીને ભગવાનને સંધ્યા ભોગ લાગતો હતો. મહાદેવપુરીને થયું કે મારે ગોપાલ છે, ચાલો ને હું શીખી લઉં તો હું સારી સેવા કરી શકું. બરાબર. તો પૂછ્યું કે ભાઈ ખીર કેમ બનાવે? એમાં ત્યાંથી ખીર લઈને નીકળ્યા. તો એક ક્ષણ માટે મહાદેવપુરીની એવી ઈચ્છા થઈ કે આકાશ મને પ્રસાદ સ્વરૂપે મળે તો. બરાબર. અને બીજી જ ક્ષણે મહાદેવપુરીને યાદ આવે છે કે જે ભગવાનને ભોગ લાગ્યો જ નથી. એની પેલા મેં કેવી રીતના ઈચ્છા કરી કે મને મળે. ખૂબ દુઃખી થઈ જાય છે અને ત્યાંથી જતા રહે છે. રાત્રે પૂજારીના સ્વપ્નમાં ગોપીનાથ આવે છે, ઉઠો. બરાબર. અને પૂજારીને કહે છે જાઓ જલ્દી અત્યારે મારા મંદિરમાં જાઓ, મારા પિતાંબરની પાછળ મેં ખીરનું એક મટકું સંતાડેલું છે. પૂજારી કે પ્રભુ બધા મટકા તો મેં લઈ લીધા. તો કે ના તમે જાઓ. જાય છે. પૂજારી તો તરત ઉઠે છે ને તરત કે બ્રહ્મચારી સ્નાન કરીને દોટ મૂકે છે, જોવે છે તો ખરેખર બરાબર મટકું પડેલું છે. અને એ લઈ અને પછી ભગવાન એને કહે છે સ્વપ્નની અંદર કે શું કરવાનું છે? તો કે મારો એક ભક્ત છે મહાદેવપુરી, બજારમાં જાઓ અને કયો મહાદેવપુરીને કે ભગવાને એના માટે ખીરની ચોરી કરી છે. બરાબર. પૂજારી બહાર જઈને કહે છે કોઈ મહાદેવપુરી છે? કોઈ મહાદેવપુરી છે? કોઈ જવાબ નથી દેતા. બરાબર. કારણ કે ખૂબ દુઃખમાં છે ભગવાનના વીરામાં કે મારાથી આવું થઈ ગયું. પછી કે છે કોઈ મહાદેવપુરી છે? ભગવાને ગોપીનાથે મહાદેવપુરી માટે ખીરની ચોરી કરી છે. અને જયારે આ મહાદેવપુરી સાંભળે છે, દોટ મૂકે છે. ભગવાન સ્વયં ચોરી કરે છે મહાદેવપુરી માટે. ખૂબ રડે છે મહાદેવપુરી. બરાબર. ભગવાને ચોરી એટલે ખીરનું ગ્રહણ કરે છે અને ઈવન એ મટકું સાથે લઈ જાય છે. એના ઠીકરાય છેક સુધી સાથે રાખે છે. ચંદન લેવા જાય છે અને પછી કપૂર, જે ભીમસેની કપૂર ને ચંદન, એ બધું લઈને પાછા રિટર્ન આવે છે અને પછી ત્યાં જ અર્પણ કરે છે. કથા બહુ લાંબી છે. પણ એ જે વિગ્રહ પ્રાપ્ત થયા ગોપાલ, જેની સ્થાપના કરવામાં આવી ગોવર્ધન ઉપર, એના આજે પણ તમે દર્શન કરી શકો છો. ક્યાં છે અત્યારે વિગ્રહ ગોપાલ? શ્રીજી બાવા નાથ દ્વારા. નાથ દ્વારા. આજે તમે શ્રીનાથજી જાઓ, બરાબર, રાજસ્થાનમાં શ્રીનાથજી જાઓ અને તમે જે દર્શન કરો છો શ્રીજી બાવાના નાથ દ્વારામાં, એ એક ગોપાલ છે. યતિ તરીકે ઓળખવામાં આવે છે પુષ્ટિ માર્ગમાં મહાદેવપુરીને. આ એ યતિ છે. બરાબર. આપણી બ્રહ્મ મધ્ય ગોળીય વૈષ્ણવ પરંપરાના જ આચાર્ય છે. બરાબર. તો આવા ભગવાન છે અને આવા એના ભક્તો છે અને એની વચ્ચે આવું આદાન પ્રદાન થઈ શકે છે. એ જ આ અધ્યાયનો મર્મ છે. અને આને જ પરમ ગુહ્ય જ્ઞાન કહેવાય કે ભગવાન કે હું રેસિપ્રોકેટ કરું છું. કઈ રીતના? કેવી રીતના કરશે? તો ભગવાન કહે છે કે મારા ભક્તો
સતતમ કીર્તયંતો મામ, સતત મારા નામનું કીર્તન કરે છે, કન્ટિન્યુઅસ, સતત. ઘણા બધા એમ કે ને કે ક્યાં લખ્યું છે કીર્તન કરવું એટલે શું? કીર્તન કરવું એટલે એવું નહીં કે ખાલી કરતા લઈને કીર્તન કરી એ જ કીર્તન છે. કીર્તન એટલે કે જેના દ્વારા કીર્તિ ગાવી, ભગવાનની કીર્તિ ગાવી એટલે કીર્તન. તમે કીર્તન કરીને કીર્તિ ગાઈ શકો છો, ભગવદ ગીતા વાંચીને કીર્તિ ગાઈ શકો છો, ભાગવતમ વાંચીને કીર્તિ ગાઈ શકો છો, તમે માળા કરીને કીર્તિ ગાઈ શકો છો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. બરાબર. તો આજે હા શ્રીપાદ માધવેન્દ્રપુરી એમનો આજે તિરોભાવ દિવસ છે, ખૂબ પવિત્ર દિવસ છે. બરાબર. આજે એ ફરીથી એમની બધી લીલાઓ પૂર્ણ કરી અને ફરીથી ભગવત ધામમાં પ્રવેશ કર્યો હતો. આજે બરાબર દિવસ છે અને આજે જ આપણે એમને યાદ કરીએ છીએ. બરાબર. પ્રાર્થના કરીએ માધવેન્દ્રપુરીજીને કે આપણને બધાને આશીર્વાદ આપે અને આપણને પણ એમના જેવી નૈષ્ટિક ભક્તિ પ્રાપ્ત થાય. બરાબર. શૈલેષ પ્રભુએ મને રિમાઇન્ડર આપ્યું છે ચેટ બોક્સ ની અંદર. થેન્ક યુ પ્રભુ. તો મહાત્મા શું કરે છે? સતતમ કીર્તયંતો મામ, એટલે કોઈ એમ કે 16 માળા કરવાનું ક્યાં લખ્યું છે? અરે 16 માળા કરવાનું તો આચાર્યો આપણા ઉપર કૃપા કરે છે. અહીં કૃષ્ણ તો કહે છે સતતમ, સતત મારા નામનો જપ કરો, સતત મારા નામનું કીર્તન કરો અને દ્રઢ વ્રત થઈને કીર્તન કરો. કોઈ એમ કે ને કે ગણીને ક્યાં લખ્યું જ કરવાનું? આ એનો પરફેક્ટ આન્સર છે. યતંતશ્ચ દ્રઢ વ્રતાહ. એક વ્રત લો કે હું 1 તો કરીશ જ, હું 2 તો કરીશ જ, હું 4 તો કરીશ જ. ગણવાનું કીધું છે કે હું 108 વાર એક માળામાં 108 વખત બરાબર હું નામ લઈશ. એને કહેવાય દ્રઢ વ્રતા. કાઉન્ટિંગ કરીને ભગવાનનું નામ લેવાનું. સ્વયં ભગવાન આ શ્લોકમાં કહે છે નમસ્તસ્ય મામ. ભગવાનને નમસ્કાર કરવા એટલે શું? દંડવત કરીએ તો નમસ્કાર છે જ, પણ નમઃ, હું મારી પોતાની જાતને જ ભગવાનને અર્પણ કરી દઉં છું. એને કહેવાય નમ અસ્તે, નમસ્તે. હું તમને નમસ્તે કરું છું કે મારા બધા આઈડિયા હવે તમારા આઈડિયા બની જશે, તમારી બધી ઈચ્છાઓ મારી ઈચ્છા બની જશે. એને કહેવાય નમસ્કાર. અને ભગવાન કહે છે નિત્યયુક્તા ઉપાસતે. ઉપાસતે એટલે શું? ઉપાસતે એટલે પૂજા કરવી, ભગવાનની ભક્તિ કરવી, ભજવું. છે ને ક્લિયર ભગવદ ગીતામાં? ભક્તિ આનો જોનર છે કે નહીં? લાગે છે કે નહીં અત્યાર સુધી આપણે સમજીએ એમાં? ઘણા બધા એમ કે ભગવદ ગીતામાં કર્મયોગ આપ્યો છે. હું એમ કહું કે દરેક અધ્યાયના છેલ્લા શ્લોક તમે પકડી લો. વેદવ્યાસજીએ આ શ્લોકના ઝુમખા જુદા પાડ્યા છે. બરાબર. વેદવ્યાસજીએ, કારણ કે વેદવ્યાસજીને ખબર છે કે આનું જોનર, આનું સેન્ટર, ભગવદ ગીતાનું સેન્ટર કર્મયોગ નથી, જ્ઞાન યોગ નથી, ધ્યાન યોગ નથી, અષ્ટાંગ યોગ નથી, હઠ યોગ નથી. વેદવ્યાસજીને ખબર છે કે ભગવદ ગીતાનું જે થીમ જે છે એ ભક્તિ છે. ભગવાન બધું આપે છે પણ થીમ શું છે? ભક્તિ. એટલા માટે પ્રભુપાદ છે એ બધા જ અધ્યાય અને બધા જ શ્લોક એને ભક્તિ સાથે કનેક્ટ કરીને સમજાવવાની આપણને કોશિશ કરે છે. કારણ કે આ મૂવી છે એ ભક્તિનું છે. મેં તમને ઓલું એક્ઝામ્પલ આપ્યું હતું કે કોઈ કોમેડી મૂવી હોય તેમાં થોડી ઘણી ફાઇટ વચ્ચે આવે. આપણે ઓલું ફીર હેરાફેરીની વાત કરી હતી. ફાઇટ તો એમાંય છે થોડી થોડી, એમાંય વિલન છે, પણ આપણને ખબર છે કે મૂવી કોમેડી છે. બરાબર. એમ ભગવદ ગીતાનું જે જોનર જે છે, સેન્ટર મુદ્દો ભક્તિ છે એની અંદર થોડું અષ્ટાંગ યોગની ચર્ચા, થોડું કર્મયોગની ચર્ચા, મૂળ મુદ્દો એ છે નહીં. મૂળ મુદ્દો છે એ ભક્તિ છે. બરાબર. એટલે ભગવાન કહે છે, આપણે કહીએ ને ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ. આના ઉપરથી તો આવ્યું છે કે બ્રહ્માંડનો પિતા હું છું, માતા હું છું, આશ્રય દાતા પિતામહ, જ્ઞાનનો વિષય ઓમકાર, ઋગ્વેદ, સામવેદ બધું હું છું. ભગવાન કહે છે હવે ઉષ્ણતા હું મોકલું છું ને વરસાદને રોકી હું રાખું છું. અમરત્વ હું જ છું, સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. આમ નહીં તો આમ. જો ભગવાનની ભક્તિ કરીશું તો ભગવાનના બરાબર શ્યામ સુંદરના દર્શન થશે, અને જો નહીં ભક્તિ કરીએ તો સાક્ષાત મૃત્યુ એટલે કે યમરાજના દર્શન તો આપણને બધાને થવાના જ છે. બરાબર. યમરાજ પાસે જે કઈ શક્તિ છે એ ભગવાન દ્વારા જ શક્તિવંત થયા છે, તો એના દર્શન તો થશે જ. ભગવાન કે ઇનડાયરેક્ટલી, ડાયરેક્ટલી કરી લે તો વધારે સારું. બરાબર. એટલે ઘણા બધા લોકો ખાલી વેદો વાંચે તો એ ભગવાનને નકારતા હોય છે, કૃષ્ણ ને રામને. તો ભગવાન હવે એ મુદ્દા ઉપર જાય છે 9મા અધ્યાયના 20મા શ્લોકમાં કે ખાલી વેદો વાંચી લે તો ઠીક છે, પાપ કર્મમાંથી મુક્ત થઈ જાય. ભગવાન કે સ્વર્ગીય ઇન્દ્રલોકમાં જઈ શકે, ઉપરના લોકમાં જાય અને દેવતાઓ જેવો આનંદય ભોગવે, બધું બરાબર. પણ એનાથી ફાયદો શું છે? 21મા શ્લોકમાં ભગવાન તરત કહી દે છે ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકમ વિશંતિ. જેવા એના પુણ્ય પૂરા થશે, પુણ્ય કર્મના ફળો પૂરા થાય, મૃત્યુ લોકમાં પાછા આવે છે. તો મતલબ શું છે? બરાબર. વેદોની અંદર 3 વિભાગ છે, જ્ઞાનકાંડ, કર્મકાંડ, ઉપાસના કાંડ. એમાં જે કર્મકાંડ વાળો જે વિભાગ રહ્યો ને એમાં આવું ઘણું બધું આપ્યું છે કે આ યજ્ઞ કરવાથી આ પ્રાપ્ત થાય, આ યજ્ઞ કરવાથી આ પ્રાપ્ત થાય, આ યજ્ઞ કરવાથી આ પ્રાપ્ત થાય. તો ઘણા
એ વેદોની અલંકાર પ્રચુર ભાષાની અંદર ગૂંચવાઈ જાય છે. ઘણા મોટા વિદ્વાન બ્રાહ્મણો ગૂંચવાઈ જાય છે કે આમાં આ જ છે, બસ કર્મકાંડ સર્વશ્રેષ્ઠ છે. બરાબર, કર્મકાંડ સર્વશ્રેષ્ઠ નથી, પગથિયું છે ખાલી. ઉલટાનું એમાં ગૂંચવાઈ જાય તો કદાચ સત્વગુણ સુધી પહોંચીને ઉપરના લોક સુધી જઈ શકાય, પણ પાછા આવીએ. પણ ભગવાનના ભક્તો એવું કરતા નથી. એટલે ભગવાનના ભક્તો માટે 9.22 ભગવાન કહે છે કે મારો ભક્ત અનન્યા ચિંતયંતો મામ, મારું અનન્ય ભાવથી સતત ચિંતન કરે છે. મામ એટલે મારું. એ જના પર્યુપાસતે, આવા લોકો છે મારી સતત ઉપાસના કરે છે, મારું ભજન કરે છે, મારી ઉપાસના કરે છે, મારું ચિંતન કરે છે. તે સામ નિત્ય અભિયુક્તા નામ, અને આવી રીતના એ નિત્ય આમાં એ જોડાયેલા છે, મારા ભજનમાં, મારા ચિંતનમાં, મારા કીર્તનમાં. તો ભગવાન કે હું શું કરું છું? તો ભગવાન કે યોગ ક્ષેમમ વહામ્યહમ, એની જે કઈ જરૂરિયાત છે ને એનું હું ધ્યાન રાખું છું, અને એની જે કઈ એની પાસે છે એનું રક્ષણ કરું છું. ભગવાન પોતે સ્વયં યોગ ક્ષેમમ વહામ્યહમ. ભક્તિ કરવાથી ભગવાન બધું જ આપી શકે છે. ડિપેન્ડ કરે, બરાબર, કે તમે કોને મહત્વ આપો છો. તમે માળા કરતા કરતા કોઈ ભૌતિક વસ્તુઓ જો વિશે વિચારો તો ભગવાન એ આપવા માટે સક્ષમ છે, એવું કઈ નથી. આર્તો અર્થાર્થી જિજ્ઞાસુ જ્ઞાની, આપણે આગળ જોયું છે 4 પ્રકારના લોકો શરણે આવે છે. પણ ભગવાનના ભક્તો ભગવાન પાસે ભગવાનની સેવા સિવાય કશું માંગતા નથી. બરાબર, તો ભગવાનની સેવા પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમે ભક્ત્યા પ્રયચ્છતિ. બરાબર, ભગવાન કહે છે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમે ભક્ત્યા પ્રયચ્છતિ. બરાબર, પ્રેમપૂર્વક તદહમ ભક્ત્યુપતમ અસ્નામી પ્રયતાત્મનઃ. તો પત્રમ પુષ્પમ ફલમ તોયમ. ઘણા બધા એમ કે ભાઈ કૃષ્ણની ભક્તિ તો કરીએ, પણ કૃષ્ણ તમારા બહુ અઘરા છે, એને તો 56 ભોગ જોઈએ, આ જોઈએ, તે જોઈએ. ભગવાન કે ના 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 ના, પત્રમ પુષ્પમ ફલમ તોયમ. એક તુલસી પત્ર, એક સુગંધિત ફૂલ, સિઝન પ્રમાણેનું કોઈ એકાદું ફ્રૂટ, એક ગ્લાસ પાણી. ભગવાન કે હું આટલામાં ખુશ છું. હવે આ દુનિયાનું એવું કયું ઘર હશે, તમે મને કહો, કે જેના ઘરમાં તુલસી પત્ર ના હોય? કોઈ એમ કે નથી ઉગતું ભાઈ, અમે તો કેનેડામાં છીએ ને અહીંયા બહુ જ ઠંડી પડે છે, નથી ઉગતા. ભગવાન કે કાંઈ વાંધો નહીં, પુષ્પ આજુબાજુમાં કે ફૂલ ઉગતા હોય તો એકાદું ફૂલ અર્પણ કરી શકો. ના, આજુબાજુમાં કે ફૂલે નથી, અમે તો વિરાન જંગલમાં રહીએ, કે રાજસ્થાનમાં રહીએ છીએ, રણમાં રહીએ છીએ. તો ભગવાન કે કાંઈ વાંધો નહીં, ફળ કે આજુબાજુમાં ફ્રૂટ, સિઝન પ્રમાણેનું ફ્રૂટ તો ખાતા હશો ને? બરાબર, ના ના ના, અમે તો બહુ ગરીબ છીએ, અમે ફ્રૂટ ક્યાંથી લઈ આવી શકીએ? તો ભગવાન કે કાંઈ વાંધો નહીં, તોયમ એકાદો ગ્લાસ પાણી. તમે પોતે પાણી તો પીતા હશો ને? તમારું જીવન પાણી વગર તો ચાલવાનું નથી. આ જગતમાં કોઈ એવો છે કે જેનું જીવન પાણી વગર ચાલી શકે? ગમે ત્યાં રહેતો હોય, ભલે ને રાજસ્થાનના રણમાં રહેતો હોય, પોતાના માટે પાણીની વ્યવસ્થા કરશે. તો ભગવાન કે એમાંથી એક ગ્લાસ પાણી મને અર્પણ કરે તુલસી પત્ર મૂકીને. ભગવાન કે હું તોય એના ઉપર પ્રસન્ન છું. અને ભગવાન કહે છે હું એ ખાઉં છું, અસ્નામી. આ શબ્દ બહુ જ મહત્વનો છે. ભગવાનને ભોગ લગાડવાનો છે. ઘણા બધા લોકો આ શ્લોક સમજે છે, વાંચે છે, આવડે છે, પણ પછી એવું માને છે કે આપણે જમી લઈને એટલે ભગવાને જમી લીધું. તો ભગવાન આગળના શ્લોકમાં બહુ ક્લિયરલી કહે છે કે આ 4 વસ્તુ મને અર્પણ કરવાની છે ને હું ખાઉં છું. અને ભગવાન કહે છે મારા ભક્તો મને પ્રેમથી આપે તો હું ખાઉં છું. સુદામા આવ્યા કાચા તંદુર લઈને, ભગવાને ખાધા. સબરીબાઈએ એઠા બોર ખવડાવ્યા, ભગવાને ખાધા. કોઈ જાતિ જ્ઞાતિ પાતિનો કોઈ ભેદ છે નહીં ભગવાનને. ભગવાને તો હાથી જયારે અર્પણ કર્યું કમળ, ભગવાને એ પણ સ્વીકાર્યું છે. બરાબર, તો ઘણા બધા એમ કે આપણે ખાઈ લઈ તો ભગવાને ખાઈ લીધું. ભગવાન કે ના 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 ના, યત કરોસી યજ્ઞાસી યજ્જુઓસી દદાતિ યત યત તપસ્વસી કોંતે તત કુરુષુ મદ અર્પણમ. મદ અર્પણમ એટલે શું? મત એટલે મને. મને એટલે કોણ બોલે છે અહીંયા? કૃષ્ણ. તો કૃષ્ણ કહે છે મને અર્પણ કરવાની વાત છે. ભાઈ તમે પોતે જમી લ્યો એટલે ભોગ લાગી ગયો, એ નહીં તો માયા વાત છે કે હું જ ભગવાન છું. ભગવાન કહે મને મારું સ્વરૂપ છે અને હું જમું છું. કોઈ પ્રેમપૂર્વક ભગવાનને ભોગ લગાડે તો ભગવાન સાક્ષાત જમે છે. જગન્નાથપુરીમાં કર્માબાઈનો ખીચડો ખાવા રોજ જગન્નાથજી જતા. એવરી ડે અર્લી મોર્નિંગ, બરાબર, કર્માબાઈ ખીચડો બનાવતા ગરમા ગરમ, બરાબર, અને તરત જગન્નાથજી સરસ બાલ સ્વરૂપે, સાક્ષાત બાલ સ્વરૂપે જઈ અને ઝૂંપડીમાં બેસીને રોજ ખાતા. એવરી ડે રોજ જમતા. આજે કર્મબાઈ જતા રહ્યા પછી પણ એ પરંપરા આજે પણ જગન્નાથપુરીમાં આજે ચાલુ છે. બરાબર, આજે ખીચડીનો ભોગ કર્માબાઈની ખીચડી તરીકે એવરી ડે ભગવાનને લાગે છે. બરાબર, પછી ઓલી લીમડાની પેસ્ટ ખબર છે ને? એક માં છે જગન્નાથજીની માં બનીને કે મારો દીકરો આટલું બધું રોજ ખાય છે તેને પેટમાં આફરી ન થઈ જાય, થોડુંક એને કડવાણી આપવી પડે, લીમડાની પેસ્ટ બનાવીને આપે છે.
બરાબર, 1 દિવસ 2 દિવસ, 1 દિવસ તો એને જે પૂજારીઓ ત્યાંથી ધક્કો મારીને કાઢી મૂકે છે. આવું કડવું દેવાનું? ભગવાન સાક્ષાત પ્રગટ થાય છે જગન્નાથજી. અને આજે પણ જે જગન્નાથજીના 56 ભોગની અંદર એક વાટકાની અંદર લીમડાની પેસ્ટ મૂકીને ભગવાનને અર્પણ કરવામાં આવે છે. આજે પણ એ પરંપરા છે, કે મૂર્ખ નથી, એમને કઈ નથી એ લોકો ત્યાં, બરાબર. ભગવાન સ્વયં જતા અને ખાતા, એટલે આજે પરંપરા એને ચાલુ રાખી છે. ભગવાન પોતે જમે છે. તો જે કંઈ પણ કરીએ, આપણે કહીએ ને કૃષ્ણને સેન્ટરમાં રાખવાના છે, એટલે આ શ્લોકની અંદર એ વાત છે કે કાંઈ પણ કરીએ, કાંઈ પણ ખાય, કાંઈ પણ દાન કરીએ, તપ કરીએ, સેન્ટરમાં કોણ હોવું જોઈએ? મદ અર્પણમ, કૃષ્ણ હોવા જોઈએ, બરાબર. હવે ધારો કે કોઈ સેન્ટરમાં કૃષ્ણને ના રાખે તો કૃષ્ણ દ્વેષ કરે? ભગવાન કે ના, હું કોઈનો દ્વેષ નથી કરતો, મારા માટે બધા સરખા છે, કોઈ વાંધો નહીં, બરાબર. હું બધાને હવા પાણી એની જે બેઝિક જરૂરિયાતો પૂરી પાડું છું, પણ જો કોઈ મારી ભક્તિ કરે તો સ્વાભાવિક છે કે મને વધારે પ્રિય છે, બરાબર. એટલે ભગવાન છે એ આ અધ્યાયની અંદર કમ્પ્લીટલી જે છેલ્લો શ્લોક જે છે એમાં ભગવાન ક્લિયરલી કહે છે કરવાનું શું છે. મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. આ અધ્યાયનું સેન્ટર શ્લોક છે, બરાબર. આ અધ્યાયનો બીજ શ્લોક છે, જે 9.34. અને આખી ભગવદ્ ગીતામાં આ એકમાત્ર એવો શ્લોક જે છે કે જેનો કહેવાય કે જે પેલા 2 પદ મનમના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, આ બે પદ સેમ પાછા રિપીટ થઈ જાય છે 18મા અધ્યાયમાં પાછા. કારણ કે કન્ક્લુઝન અહીંયા આ જ આવી ગયું અને અહીંયા ભગવદ્ ગીતા પૂર્ણ થઈ ગઈ. એટલે આનું આ કન્ક્લુઝન ભગવાન પાછું 18મા અધ્યાયમાં આપી અને ત્યાં પાછી ભગવદ્ ગીતા પૂર્ણ કરશે. એટલે આ કન્ક્લુઝન અહીંયા છે કે તારું મન મને આપી દે, મતલબ મારું ચિંતન કર. ભગવાન કે આપણે કઈ ભગવાન મન તો તમારામાં કેવી રીતના લાગે, બહુ અઘરું છે. ભગવાન કે કાંઈ નહીં, મત ભક્તો, મારો ભક્ત બની જા, મંગલા આરતીમાં આવ, બરાબર, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠ, થોડું એ તો કર, વિધિ વિધાનોનું પાલન કર, ભક્ત બનવાની કોશિશ કર. ભગવાન નથી થતું. મધ્યાજી, કાંઈ નહીં, મારી પૂજા કર ને, સવાર સાંજ થોડું એ તો કર, પૂજા કર. ભગવાન એ નથી થતું. તો એક કામ કર, મામ નમસ્કુરુ, ખાલી મને નમસ્કાર તો કર. આટલું કરીએ તો ભગવાન કહે છે કે તું નક્કી મને પ્રાપ્ત કરીશ. શરૂઆત તો કર એટલીસ્ટ, બરાબર. એટલા માટે ભગવાનમાં મન લગાડવું, આપણે બધા જપ કરીએ છીએ, ભગવાનને ભોગ લગાડીએ છીએ, ભગવાનને દંડવત પ્રણામ કરીએ છીએ, મંગલા આરતી કરીએ છીએ. તો આ કોઈ આપણે જે બધી ઇસ્કોનની અંદર જે ટ્રેન્ડ છે આપણો, અને પ્રભુપાદે આપણને જે મોર્નિંગ પ્રોગ્રામ થી લઈને ઇવનિંગ પ્રોગ્રામ આપ્યા છે, આ કોઈ કઈ ઇસ્કોને કઈ મન ઘડત નથી બનાવી લીધું, બરાબર. કે 4:30 વાગે ઉઠવાનું મન ઘડત નથી. ભાગવતમ વાંચો, તમને ખબર પડશે કૃષ્ણ 3 વાગે ઉઠતા હતા. કૃષ્ણ અર્લી મોર્નિંગ, 16,108 રાણીઓ હતી અને કૃષ્ણ એમની સાથે સુતા. તો સવારે એટલા બિઝી શેડ્યુલ માંથી કૃષ્ણ તો ઉઠી જ જતા. એની પત્નીઓને બિલકુલ નહોતું ગમતું. ભાગવતમાં લખ્યું છે, ઓલો કુકડો બોલે ને ભગવાન ઉઠી જતા, તો એની પત્નીઓને બિલકુલ નહોતું ગમતું કે ક્યાં કુકડો બોલ્યો. ભગવાન તરત ઉઠી જતા બેડમાંથી 3 વાગે. અને આજે તમને ને મને 4:30 વાગે મંગલા આરતીમાં ઉઠવામાં આપણને તકલીફ પડે છે. અનંત કોટી બ્રહ્માંડના સ્વામી તો 3 વાગે ઉઠતા. 3 વાગે ઉઠી અને સ્નાન કરતા, ગોમતીજીમાં બરાબર એમનું સ્નાન થતું, એમની દિનચર્યા, કેવા વસ્ત્રો પહેરતા, દિનચર્યા સુદ્ધા ભાગવતમમાં આપી છે કે રોજ શું શું કરતા, એવરીડે, બરાબર, બધું જ આપ્યું છે. તો આપણે શીખવું જોઈએ ને ભગવાન પાસેથી શું કરવાનું છે. ઓકે, ચાલો. વાંછા કલ્પતરુ વ્યસ્ત કૃપા સિંધુ ભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ અનંત કોટી વૈષ્ણવ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ખૂબ ધન્યવાદ, થેન્ક યુ. તો 9 ને